ઓકે, તમે બધા શ્રી શ્રી રાધા ગોવિંદજીના દર્શન કરી શકો છો ને? હા પ્રભુ. હા પ્રભુજી. ઓકે, વેલકમ. તમારું બધાનું સ્વાગત છે શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી. તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધાએ આટલી સુંદર મજાની ડિસ્કશનમાં એક્ટિવ પાર્ટિસિપેન્ટ તમે બધાએ કર્યું. તો તમને બધાને વિનંતી છે કે નેક્સ્ટ ટાઈમ પણ જ્યારે આવી ડિસ્કશન થાય તો તમે જરૂરથી એમાં ઇન્વોલ્વ થાવ. તો જ આપણને ખબર પડશે કે આપણે ખરેખર કેટલું આમાંથી આપણે ગ્રાસ્પ કરેલું છે, ખરેખર આપણે ભગવદ્ ગીતા આમાંથી શું આપણે સમજીએ છીએ. એટલે ડિસ્કશનમાં પાર્ટિસિપેટ થવું ખૂબ જરૂરી છે. જેવું આવડે એવું, બિલકુલ ચિંતા ન કરો. નહીં આવડે તો તમારા કન્સેપ્ટ ઓર ક્લિયર થઈ જશે, નથી આવડતા તો. બરાબર? ઓકે, શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને કૃપાની યાચના કરીએ કે આ જ્ઞાન હું તમને આપી શકું અને તમે બધા આ જ્ઞાનને ગ્રાહક કરી શકો અને મને પણ ભગવાન એવી શક્તિ આપે કે આ જ્ઞાનને એઝ ઇટ ઇઝ તમને આપી શકું. ભગવાનના શુદ્ધ ભક્ત શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. એવા જ ભગવાનના શુદ્ધ ભક્ત જયા પ્રતાપ સ્વામીજી મહારાજ નામને સદાસ પ્રભુના ચરણ કમળોમાં આપણે બધા વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સગુણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદા સાગર લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી સુભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय. सद्गुरुदेव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे. हरे कृष्ण एवरीवन. બધા એક વખત હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત હરે છે તમારું કૃષ્ણ બધાનું. પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ બેટા. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. તો કાલે આપણે 26 ને 27 બંને શ્લોક આપણે કવર કરી લીધું હતું, બરાબર કે નહીં? ઓકે, છેલ્લે આપણે બર્બરીકની ઘટનાની આપણે ચર્ચા કરેલી હતી અને પછી આપણે આજે આગળ વધીએ છીએ 28મા શ્લોક તરફ. જો અહીંયા ભગવાન છે એ અર્જુનજીને વિશ્વરૂપ દર્શન કરાવી રહ્યા છે, બરાબર? એની આપણે ચર્ચા આજે ફરીથી આગળ વધારીએ છીએ. તો હવે અર્જુનજી કહે છે કે જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે તેવી જ રીતે હે કૃષ્ણ આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખોમાં પ્રવેશ કરી રહ્યા છે. કાલના મુખમાં. કાલથી કોઈ બચી શકે નહીં, બરાબર ને? એનું અહીંયા વર્ણન કરે છે કે કાલ છે એ કેવો છે? સર્વભક્ષી કાલ છે, મહાકાલ છે, એટલે બધાને ગળી જાય છે. અહીં જે બીજાનો ફોટો, બીજા નંબરનો ભગવાનનો જે અહીં ફેસ છે, જો એમાં તમને ખ્યાલ આવે કે એમાં ઘણા બધા મહાન યોદ્ધાઓ છે, બધા આમ જ જતા રહે છે, બરાબર? શું કામ? કારણ કે અર્જુનને ખૂબ કરુણા હતી કે ભાઈ ભીષ્મને કઈ રીતના મારું, મારા દાદા છે, દ્રોણને કઈ રીતના મારું, મારા ગુરુ છે. તો ભગવાન કહે છે કે અર્જુન માય ડિયર ફ્રેન્ડ, ચિંતા ના કરીશ, બધાને એના કર્મોના ફળ પ્રમાણે બધાને ઓલરેડી મારી નાખ્યા છે. તારે અર્જુન ખાલી નિમિત્ત બનવાનું છે, ખાલી નિમિત્ત. આગળ કહેશે અમને કૃષ્ણ. તો જેવી રીતે ખુદા પોતાના વિનાશ માટે સળગતા અગ્નિમાં કૂદી પડે છે, તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. અર્જુનજી કહે છે. ભગવાન ખૂબ સુંદર અહીંયા આપણે એક એનાલોજી એટલે એક ઉદાહરણ સાથે અર્જુન કહે છે. શું કહે છે? ખુદા, પતંગા, એક જાતના જીવડા હોય છે પતંગા, તમે જોયા હોય તો, બરાબર? એને છે ને અગ્નિ ખૂબ ગમે. આમ દૂરથી જોવો તેમ થાય કે આહા કેટલી સુંદર અગ્નિ છે, એકદમ સરસ મજાની આમ ભભૂકતી અગ્નિ હોય
અને આમ કહેવાય કે સુંદર મજાનો પ્રકાશ નીકળતો હોય તો દૂરથી જોવો હોય તો એને એમ લાગે કે આમાં તો ખૂબ મજા આવશે. દૂરથી આટલી આ સારી લાગે છે અગ્નિ, તો આનો નજીક જઈને આનું આલિંગન કરી લઉં તો કે મને કેટલી મજા આવશે. ખુદાને એવું થાય. તો એવી જ રીતના એ જે ખુદા છે સળગતા અગ્નિમાં કૂદી પડે છે અને અલ્ટિમેટલી એનો નાશ થઈ જાય છે. તો તેમ હું બધા લોકોને પૂરા વેગથી આપના મુખમાં પ્રવેશ કરતા જોઈ રહ્યો છું. સેમ વે ભૌતિક જગતમાં આપણે જોઈએ તો આપણે બધા ઇન્દ્રિય ભોગ, બરાબર, એકાબીજા અને ભોગવવાની જે રુચિ છે આપણી, બરાબર, એમાં આપણને ખૂબ રુચિ છે અને આપણે એમ કરતા કરતા આપણે કહેવાય કે દૂરથી જોઈએ છે કે આ મને ભોગવવા મળે તો કેવું સારું, વોટ એવર, પછી એ સ્ત્રી હોય, પુરુષ હોય, પૈસા હોય, વોટ એવર, તો દૂરથી આપણે જોઈએ છીએ કે આ ભોગવવા મળે તો કેવું સારું હોય, કેટલી મજા આવે. એમ કરતા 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 આપણે એ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં સતત અહીંયા ફેરે રાખીએ છીએ. આપણે ઉદાહરણથી આપણે સમજી શકીએ કે એ જે ખુદા છે એમાં પડે છે અને મરી જાય છે, ફરીથી જન્મ લે છે. સેમ વે આપણે પણ આપણી જે ઇન્દ્રિયોને કંટ્રોલ નથી કરી શકતા, તો આપણે એ જે ઇન્દ્રિય ભોગની જે આપણી ખૂબ રુચિ છે એના કારણે થાય છે એવું કે આપણે ફરીથી જન્મ લેવો પડશે. કારણ કે આપણે ભક્તિ ના કરી શકીએ. આપણી ઇન્દ્રિય જો કંટ્રોલમાં ના હોય તો ભગવાને આપણને 6થા ચેપ્ટરમાં કહી દીધું કે કોઈ પણ યોગમાં આગળ વધવું હોય તમારે, પછી જ્ઞાન યોગ હોય તો ભલે, અષ્ટાંગ યોગ હોય તો ભલે, ભક્તિ યોગ હોય તો ભલે, પણ એમાં સૌથી પહેલી જરૂરિયાત છે ઇન્દ્રિયોને કંટ્રોલ કરવી. તો એ કંટ્રોલમાં નહીં હોય તો આપણે એ પણ આગળ જોયું હતું કે કોઈ પણ સંબંધો પણ ના ટકે. ઇવન ભૌતિક જગતમાં સંબંધોને ટકાવી રાખવા હોય ને તો પણ ઇન્દ્રિયો તમારી કંટ્રોલમાં હોવી જોઈએ. હે વિષ્ણુ, હું જોઈ રહ્યો છું કે આપ પ્રજ્વલિત મુખોથી બધી જ દિશાઓના લોકોને ગળી જઈ રહ્યા છો. સમગ્ર બ્રહ્માંડને આપના તેજથી આવૃત કરી અતિશય દાહક એવા ભયંકર રૂપે આપ વ્યક્ત થાવો છો. ભગવાનને કહે છે કે હે વિષ્ણુ, કારણ કે ભગવાન જયારે ભૌતિક જગતમાં પ્રવેશ કરે છે તો પહેલો પુરુષ અવતાર છે મહાવિષ્ણુ, એટલા એ કે છે વિષ્ણુ. ભગવાનનું તેજ કેટલું છે તો આપણે આગળ જોઈ ગયા કે હજારો સૂરજ એકઠા થાય અને એનું જે તેજ છે એ પણ કદાચ અર્જુન કે છે કે કદાચ એ ભગવાનના તેજથી કદાચ આપણી પાસે બીજું કંઈ છે નહીં કમ્પેરિઝન કરવા માટે. ભગવાનના તેજને સરખામણી કરવા માટે આપણી પાસે કંઈ છે નહીં. અમારી પાસે એક સૂરજ છે જેને અમે જોઈએ છીએ, અર્જુન કે છે. તો ભગવાન અમે એક સૂરજ જોઈએ છે, પણ આવા કદાચ હજારો સૂરજ થાય તો પણ ભગવાન તમારું તેજ છે એની સાથે કદાચ મેચ થાય. તો આપણે એમ થાય કે આટલા બધા સૂરજ છે, સેંકડો સૂરજ છે, એનો પ્રકાશ છે, તો એની સામે એની ગરમી કેટલી હશે? ખૂબ ગરમી હશે? બધા ભસ્મ કરી દે એટલી ગરમી હશે? નહીં, એવું નથી. ભગવાન છે એ બેલેન્સ રાખે છે, બરાબર. એવું પણ નહીં કે બધા કહેવાય કે હજારો સૂર્ય થઈ ગયા, ખૂબ ગરમી થઈ ગઈ, બધાનો નાશ, ભક્તો હોય કે અભક્તો બધા બળીને ભડથું, ને એવી રીતે બેલેન્સ. આગળ કે છે જેટલા અભક્તો છે એને એ ખૂબ દાહક લાગે છે, અને જે ભક્તો છે એ તો હાથ જોડીને ભગવાનને રૂપનું દર્શન કરીને કલ્યાણ થવું આપણે આગળ કાલે જોયું, બરાબર. તો સેંકડો સૂરજ સમાન ભગવાનનો પ્રકાશ છે, પણ એની ઉષ્મા અને એની ગરમી એટલી નહીં કે બધાને ભસ્મ કરી નાખે, બરાબર. તો અતિશય દાહક કોને લાગે છે? તો કે એ અભક્ત છે એને દાહક, બરાબર. મતલબ ભગવાનનું જે વિશ્વરૂપ જે છે, બરાબર, કોણ કેવી રીતના જોઈ રહ્યું છે, અર્જુન કે છે કે વિશ્વરૂપ કોણે કઈ રીતના ટ્રીટ કરે છે, બરાબર, એ ભગવાનના કંટ્રોલમાં છે, બરાબર. હમણાં મેં કીધું એ કેવું ને કે વિશ્વરૂપ બતાવી દીધું, બધા કહેવાય બળીને ભસ્મ. ઓલું ન્યુક્લિયર બોમ્બ ફાટે, બ્લાસ્ટ થાય એટલે એમાં આજુબાજુના હોય ગમે તો, ઇવન જેને બોમ્બ કહેવાય બ્લાસ્ટ કરવાની કોશિશ કરેલી હોય, જો એ બાજુમાં હોય ને તો એનું પૂરું થઈ જાય. એ બરાબર કોઈને ઓળખે નહીં, બધા ભસ્મ. પણ અહીંયા એવું છે નહીં. અહીંયા એ કહેવાય કે કંટ્રોલ પેટર્નમાં ભગવાન છે વિશ્વરૂપનું બધાને દર્શન કરાવે છે અને બધાને એ રીતના ટ્રીટ કરાવે છે. જો આગળ આવશે કે અસુરો છે ભયભીત થઈને ભાગી રહ્યા છે, પણ ભક્તો અને દેવો છે એ તો હાથ જોડીને ભગવાનના દર્શન કરી રહ્યા છે, બરાબર. એટલે એકદમ બેલેન્સ. આવું એક નાનું એવું વિશ્વરૂપનું દર્શન, મિની વિશ્વરૂપનું દર્શન પણ ભગવાને ક્યાંક કરાવેલું છે. ક્યાં કરાવેલું છે અને કોને કરાવેલું છે? માતા યશોદા માતાને મુખમાં. ઓકે, એ તો બ્રહ્માંડ દર્શન છે. કૌરવોની સભામાં. કોણ બોલ્યું તે? હરે કૃષ્ણ. ભાવેશ પટેલ. ભાવેશ, શું કહો છો તમે? કૌરવોની સભામાં ગયા હતા. કૌરવોની સભામાં, હા, શાંતિદૂત બની ગયા હતા ને. હા, યસ, એક્ઝેક્ટલી. ભગવાન જયારે શાંતિદૂત બનીને ગયા ને, બરાબર, તો માનતા નથી. ભગવાન તો એમ કે છે કે ભાઈ છેલ્લે ભગવાન એમ કે છે કે ભાઈ એટલીસ્ટ તમે એને 5 ગામ આપી દો, 5 પાંડવો.
બરાબર. જો ભગવાન છે ને એ આ 5 પાંડવો તરફથી જાય છે અને ભગવાનને ખબર હતી કોઈ પાંડવો મારો વિરોધ નહીં કરે, બરાબર છે. તો ખાલી કીધું 5 ગામ આપી દઉં. એને ખબર હતી કે હું 5 ગામ માંગીશ અને કદાચ હા પાડે તો પાંડવો ના નહીં પડે, કૃષ્ણ તમે આવું કેમ કર્યું, ખાલી 5 ગામ લઈને આવ્યો. કેટલો ભગવાનને વિશ્વાસ હતો એના ભક્તો ઉપર, અને ભક્તને કેટલો વિશ્વાસ છે ભગવાન ઉપર, કે જે સમ્રાટ બનવાના છે એના માટે ખાલી ભગવાન એમ કે છે કે 5 ગામ આપી દો તો પણ ચાલે. પણ દુર્યોધન એમ કે છે કે 100 ની નોક જેટલી જમીન 100 આમ ઊભી રાખો અને એ જે જમીન છે, જે જેટલી જગ્યા રોકે છે એની નોક, એની જે ટીપ, હું એટલી જમીન પણ આપું નહીં. ભગવાન કે બરાબર છે, હું એટલે જ બરાબર આ જ તારે બોલવાનું હતું, કારણ કે ભગવાન એના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા જ છે. જો દુર્યોધન માની જાય તો એનો વિનાશ કઈ રીતના કરવાનો, બરાબર છે. એટલે દુર્યોધન માને જ નહીં, કારણ કે ભગવાન પરમાત્મા સ્વરૂપે બેઠા છે. ભગવાન કે બરાબર છે, તારે આ જ બોલવાનું છે, તારે ના જ પાડવાની છે. હું ખાલી 5 ગામ માંગુ તો તારે ના પાડવાની છે, બરાબર. તો પછી ભગવાન કે ઠીક છે, ચલો હવે હું જાઉં છું. દુર્યોધન ને બધા કે છે જાય છે ક્યાં ગોવાળિયા તું, હે ગ્વાલા જાય છે કે બંદી બનાવો હોય ક્યાં, બંદી બનાવવાની કોશિશ કરે છે. ભગવાન કે બનાવો બંદી. અને ભગવાન છે તરત ત્યાં એક મિની વિશ્વરૂપનું દર્શન કરાવે છે, મિની વિશ્વરૂપનું દર્શન, બરાબર. તો એ સમયે પણ એવું થાય છે કે બેલેન્સ રૂપમાં મિની વિશ્વરૂપ હોય છે. જો ત્યાં ધૃતરાષ્ટ્ર છે, દુર્યોધન છે, દુશાસન છે, આ બધાને એનાથી ખૂબ તકલીફ થાય છે, બધા આકુળ વ્યાકુળ થઈ જાય છે એ દર્શનથી. પણ ભીષ્મ છે, પછી કુંતી માતા આઈ થિંક નહોતા, અને કુંતી માતા ને ભીષ્મ અને વિદુરજી છે, બરાબર, શોભામાં. પણ એ હાથ જોડીને જોવે છે, ના ના ના, વાહ ભગવાન, વાહ મારા પ્રભુ. દ્રોણાચાર્ય, યસ, વાહ મારા પ્રભુ, વાહ કૃષ્ણ, હા વાહ વાસુદેવ, તમારું તો આ રૂપ જોઈને અમે ધન્ય થઈ ગયા. એટલે બેલેન્સ રૂપમાં છે. ભક્તો માટે પણ અલગ છે અને ભક્તો માટે પણ અલગ છે. ભીષ્મ, વિદુર, બરાબર છે, દ્રોણાચાર્ય એ ભગવાનના ભક્તો છે. વાહ વાહ મારા સ્વામી, જગતના સ્વામી વાસુદેવ, ખૂબ ખુશ થાય છે. પણ ઓલા બધા તેજથી દાજે છે, આકુળ વ્યાકુળ થાય છે. સેમ વસ્તુમાં એવું હોય કે તમે હરે કૃષ્ણ મહામંત્રનો જો આપણે બધા નામ લઈએ અને આપણે બધા ધૂન કરીએ, આપણને ભગવાન પ્રત્યે પ્રેમ છે, અને આપણા કરતા પણ સારા સારા ભક્તો છે. આપણે તો ભક્તોની કેટેગરીમાં પણ નથી આવતા, એવા ભગવાનના ભક્તો છે કે હરે કૃષ્ણ મહામંત્રની ધૂન કરતા હોય તો એના મુખ ઉપર એટલું સુંદર મજાનું હાસ્ય હોય, એકદમ ખુશ હોય. પણ એવા પણ માણસો છે કે આપણે એમ કહીએ કે બોલો બોલો ભગવાનનું નામ બોલો, બોલવું જોઈએ, હરે કૃષ્ણ બોલો, બોલે નહીં. આપણે એમ કહીએ બોલો બોલો બોલવું જોઈએ ભગવાનનું નામ, હરે કૃષ્ણ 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 રામ રામ કૃષ્ણ, બોલો બોલો બોલવું જોઈએ ભગવાનનું નામ, હરે હરે રામ રામ. નહીં બોલી શકે, બોલી જ ના શકાય, કારણ કે એ બોલવા જ ના, એના જે કર્મો છે, બરાબર. એટલે જે ભક્તો છે એને ભગવાનના નામોમાં ખૂબ રુચિ હોય. સેમ જે અભક્તો છે એ જ હરે કૃષ્ણ મહામંત્રનો જે છે તેનાથી એને આનંદ ના થાય, બોલી જ ના શકે, કારણ કે અજ્ઞાન દૂર થાય તો ભગવાનનું પવિત્ર નામ લઈ શકે નહીં. હે દેવાધિદેવ, આવા ઉગ્ર રૂપ ધારી આપ કોણ છો? હવે અર્જુન છે એને ભય લાગે છે કે ભાઈ પહેલા તો મારા મિત્ર હતા, સ્વીટનેસ વાળું ફોર્મ હતું, અત્યાર સુધી એમની સાથે હું ખૂબ સુંદર રીતના રહ્યો, ખૂબ મજાક મસ્તી કરી, પણ ભગવાન તમે એક્ઝેક્ટલી કોણ છો? 2 પ્રશ્ન પૂછે છે કે ભગવાન તમે કોણ છો, મને કૃપા કરીને કહો, અને હું આપને નમસ્કાર કરું છું, કૃપા કરી આપ મારા ઉપર પ્રસન્ન થાઓ, આપ આદ્ય ભગવાન છો. જો ભગવાન છે એને ખબર છે, હું આપના વિશે જાણવા ઈચ્છું છું, કારણ કે હું આપની આ લીલા પ્રવૃત્તિની બાબતથી અજાણ છું. મને આ તો મેં ક્યારેય જ કહ્યું કે વિશ્વરૂપ ખાલી કૃષ્ણ એક જ બતાવે છે, બરાબર. એની પેલા એના પછી કોઈ બતાવેલું નથી, કોઈ પણ દેવી દેવતા હોય ને કોઈ. તો કૃષ્ણ પણ પહેલી વખત, અર્જુન પણ પહેલી વખત જોઈ રહ્યા છે. તો હવે પૂછે છે કે એક્ઝેક્ટલી ભગવાન તમે કોણ છો? અર્જુનના પ્રશ્ન છે શું છે કે એક તો ભગવાન તમે કોણ છો, બરાબર, અને તમારો હેતુ શું છે? અર્જુનના પ્રશ્ન છે શા માટે પૂછે છે? તો કે અર્જુન કૃષ્ણને તેમના મિત્ર અને ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વ તરીકે જાણતા હતા, પરંતુ કૃષ્ણ દ્વારા જે પ્રદર્શિત જે વિવિધ સ્વરૂપોથી તેઓ મૂંઝાઈ ગયા હતા. આજુબાજુમાં જે સ્વરૂપો છે કે જેના મુખની અંદર બધા ભીષ્મ અને દ્રોણ ને બધા કહેવાય કે ભગવાન એનો કોડિયો કરી જાય છે, એ બધાના મસ્તકને ચૂર્ણિત કરી નાખે છે. આનાથી છે ને થોડા અર્જુન મૂંઝાયેલા. એટલે એક વખત હું ક્લેરિફિકેશન કરી લઉં, ભગવાન ખરેખર હજી તમે કહ્યું કે તમે કોણ છો અને તમારો હેતુ શું છે, બરાબર. તો હવે ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ બોલ્યા કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. જો ભગવાન શું કહે છે તો હું કાળ છું. અહીંયા જે સર્વભક્ષી જે કાળ છે એ બરાબર, એ
ભગવાન એનું સ્વરૂપ બતાવી રહ્યા છે. એટલે ભગવાન કે હું કાળ છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમારા એટલે કે જે 5 પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધાઓ વિનાશ પામશે. બધાનો હું કોળીઓ કરી જવાનો છું. આ શ્લોકની પ્રેરણા કોણ લે છે? આપણે લેવલ 1 માં આપણે ચર્ચા કરતા હોઈએ ને, આ શ્લોકની પ્રેરણા લઈ અને કોણ શું કરે છે? હરે કૃષ્ણ. કોણ કહેશે? લેવલ 1 માં તો તમે બધા રિપીટર છો જ. એટમ બોમ્બ બનાવે છે. એટમ બોમ્બ બનાવે છે. હા, યસ વંદિતાજી, ડોક્ટર વંદિતાજી, થેન્ક યુ માતાજી. બરાબર ને, આ શ્લોકની પ્રેરણા લે છે અને એ એટમ બોમ્બ બનાવે છે. રોબોટ ઓપન હેમર એવું કંઈક નામ છે. બરાબર. તો અર્જુન બરાબર કે જાણતો હતો કે કૃષ્ણ છે એમના મિત્ર છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, છતાં એ બાકીના જે વિવિધ રૂપો જે છે એ જોઈ અને મૂંઝાઈ જાય છે. તેથી એ પૂછે છે કે આ જે મહાવિનાશકારી જે શક્તિ છે, બરાબર, એ વિશે હજી મને થોડું જણાવો ભગવાન, કે ખરેખર તમારો પ્રયોજન શું છે? આટલું મોટું સ્વરૂપ તમે બતાવો છો, આની પાછળનું હજી તમારું પ્રયોજન શું છે? તો કઠોપનિષદની અંદર 1.2.25 માં ત્યાં સુધી લખે છે કે અંતે સર્વ બ્રાહ્મણો હોય ને, પરમ સત્ય તો એવું છે કે સર્વને, અરે બ્રાહ્મણોને પણ મૂકે નહીં, બધાને ખાઈ જાય. બ્રાહ્મણોનો વધ કરવો એ બહુ મોટું પાપ છે, શાસ્ત્ર કહે છે. પણ એ જ્યારે કાળ સ્વરૂપે ભગવાન આવે છે તો અંતે સર્વ બ્રાહ્મણો, ક્ષત્રિયો, બરાબર, અને સૌ કોઈ પણ પરમેશ્વર દ્વારા કાળનો કોળિયો થઈ જાય છે. સર્વ ભક્તિ રૂપ છે, કઠોપનિષદમાં લખે છે. ભગવાન શ્રી કૃષ્ણનું જે આ રૂપ છે, કાળ, બરાબર. અર્જુન છે એ તો પહેલા જ યુદ્ધ કરવાની ઈચ્છા ધરાવતો નહોતો. આપણે ચેપ્ટર પહેલામાં જ જોઈ લીધું. અર્જુન કે ભાઈ ભગવાન આપણે યુદ્ધ નથી કરવું, આ બધાને મારીને તો મને પાપ લાગશે, નરકની યાતનાઓ, કરુણા, અને મારા દાદા છે, મારા ગુરુ છે. એટલે ભગવાન કહે છે કે અર્જુન, ડોન્ટ વરી માય ડિયર ફ્રેન્ડ, મેં બધાને મારી નાખ્યા છે, ઓલરેડી કિલ, બધા મરી ગયા છે. ભગવાન કહે છે કે અર્જુન, આ છે ને એ મારી યોજના છે, બરાબર, કે મૃત્યુને તું નિવારી શકીશ નહીં. તને એવું લાગે છે કે ભાઈ હું યુદ્ધ નહીં કરું તો આ બધા બચી જશે, તો એવું બિલકુલ નથી અર્જુન, બિલકુલ નથી. બધાને મેં મારી નાખ્યા છે. તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્સ્વ રાજ્ય સમૃદ્ધમ મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચી. સવ્ય સાચી નો અર્થ શું થાય? સવ્ય સાચી એટલે લેવલ 1 માં આપણે લઈએ છીએ સવ્ય સાચી, બે હાથે બે હાથે ગાંડી ચલાવવા. ડાબા હાથથી પણ ધનુષ ચલાવી શકે એવા. ડાબા હાથથી જમણા હાથથી. યસ રાજેશ ભટ્ટજી, થેન્ક યુ. કોમલ માતાજી, થેન્ક યુ. બધા બોલી શકો તમે અનમ્યુટ કરીને. ઓકે, તો સવ્ય સાચી એટલે અર્જુન છે બંને હાથે પાર ચલાવી શકતો, બરાબર. તો ભગવાન કહે છે કે માતે ઉઠ, મેં બધાને મારી નાખ્યા છે અર્જુન, તું ઊભો થા, તું યુદ્ધ કરવા માટે કટિબદ્ધ થા અને યશને પ્રાપ્ત કર. તારા શત્રુને જીતીને સમૃદ્ધ રાજ્યને તું ભોગવ. મારી યોજના દ્વારા તેઓ બધા મૃત્યુ પામેલા જ છે અર્જુન. એ સવ્ય સાચી. તું તો યુદ્ધમાં માત્ર ને માત્ર નિમિત્ત માત્ર છો, ખાલી તું નિમિત્ત છો, બરાબર. ભગવાન છે એ કેટલા કૃપાળુ છે કે એના ભક્તને હંમેશા યશ અપાવે છે, બરાબર છે. તમને બધાને એવું લાગે કે આ સુંદર મજાનો કોર્સ છે, 1.5-2 વર્ષથી ચાલી રહ્યો છે, 2 વર્ષથી અવિરતપણે ચાલી રહ્યો છે. તમને બધાને એવું લાગે કે આ કોર્સની અંદર ખૂબ જ્ઞાન મળે છે, પ્રભુજી ખૂબ સારું સમજાવે છે, બરાબર, અને ઘણું બધું તમારા કન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે. તો તમે ઠીક છે કે અમને યશ આપો, મને યશ આપો, અથવા તો જે કોર્સ ચાલે છે તો આપણે એમને પણ યશ આપીએ, એ બરાબર છે. પણ અલ્ટિમેટલી કોના કારણે થઈ રહ્યું છે? ભગવાન એ કહે છે અલ્ટિમેટલી કોના કારણે? ભગવાન કે ઉભો થા, તમે ખાલી પ્રયત્ન કરો ને, તમે ક્લાસ લેવાની તૈયારી કરો, ભગવાન કે બધી વ્યવસ્થા હું કરી દઈશ. તમારું ટાઈમિંગ બધું શેડ્યુલ ગોઠવાઈ જશે, તમારી ઇકોનોમિક કન્ડિશનને હું જાળવી રાખીશ, તમારે કઈ ચિંતા નથી કરવાની. તમે ખાલી એક મારું ઇન્સ્ટ્રુમેન્ટ બની શકશો. ભગવાન એમ કે છે ખાલી તમારે ઇન્સ્ટ્રુમેન્ટ. જો ભગવાનને જરૂર નથી એવી કોઈ, બરાબર, ભગવાન જાતે પણ કરી શકે. ભગવાન બધાના હૃદયમાં પરમાત્મા સ્વરૂપે બેઠા જ છે. ભગવાન ધારે તો આપણને ડાયરેક્ટ આપી શકે, પણ ભગવાન એના ભક્તને યશ અપાવવા માંગે છે, બરાબર. તો આ રેગ્યુલર ક્લાસ ચાલી રહ્યા છે 2 વર્ષથી, બરાબર. તો આપણે એમ થાય કે ભાઈ શ્રેય આપીએ, પણ અલ્ટિમેટલી એ ભગવાનના કારણે થઈ રહ્યું છે. આપણો આમાં કઈ રોલ નથી, બરાબર. હું જે કઈ સમજાવી શકું, બરાબર, મારામાં જે કઈ જ્ઞાન હોય તો એ ભગવાન છે, એ ભગવાન આપી રહ્યા છે. એમાં મારો કઈ જ રોલ, હું તો ખાલી એક સ્પીકર છું, હું બોલું છું, અહીંથી અવાજ નીકળે છે, આટલું કઈ જ રોલ, બિલકુલ રોલ નથી, બરાબર. એટલે આપણે બધા ખાલી પ્રયત્ન કરવાનો છે, બધું ભગવાન સેટ કરી આપશે. તો
તો તમને બધાને એટલે હું વારંવાર કહું છું, તમે વોલેન્ટિયરી સેવા જે છે એમાં તમે આગળ આવો. તમે બધા મને પર્સનલમાં મેસેજ કરો કે હા પ્રભુજી અમે પણ સેવા કરવા માંગીએ છીએ, તો આપણો એક વોલેન્ટિયર ગ્રુપ છે એની અંદર આપણે એડ કરી શકીએ. તમે કહો કે તમને કઈ સેવા અનુકૂળ રહે છે, તમને મેસેજ પોસ્ટ કરવાની સેવા અનુકૂળ રહે છે, તમને ટ્રાન્સલેશનની સેવા ફાવે છે, ઘણાને કોમ્પ્યુટર ફાવતું હોય તો ટ્રાન્સલેશન કરી શકે. જો આપણું બધું મટીરિયલ છે ને એ ઇંગ્લિશમાં આવે, એને ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરવું પડે. ઘણા બધા ભક્તો છે ખૂબ મહેનત કરી રહ્યા છે આની પાછળ, બરાબર. નવી નવી સ્લાઇડ આવતી હોય તો એને કન્વર્ટ કરવું, બધું કરે છે. તો આવી ઘણી બધી સેવાઓ છે. બીજી નાની નાની સેવાઓ મેસેજની છે કે આજે ક્લાસ છે એનો મેસેજ નાખવાનું, શ્લોક પઠનની સેવાઓ હોય છે, તો ઘણી બધી સેવાઓ છે. તો તમે બધા આ સેવાઓ માટે આવો. કોર્સની સેવા છે, એડમિનની સેવા છે, બરાબર. તો તમે આવો, ભગવાન કહે છે કે તમે આવો ને યશ અર્જિત કરો. બાકી બધું તો હું કરી દઈશ. ઠાકોરજી કામ કરવા વાળા ઠાકોરજી છે, આપણે કઈ કામ કરવાનું નથી. આપણે બધા ખાલી નિમિત્ત માત્ર છે, ઓનલી. આનાથી એ પણ ખબર પડે કે આપણા ભૌતિક જીવનની અંદર જેટલા કઈ દુઃખો છે, જેટલી કઈ મુશ્કેલીઓ છે, એમાંથી આપણે હારીને બેસી નથી જવા. બધાના જીવનમાં કર્મો પ્રમાણેના જે કઈ દુઃખો છે એ આવવાના છે, બરાબર. ભગવાને બીજા અધ્યાય 14મા શ્લોકમાં જ કહી દીધું કે માત્ર પ્રસાસ્તુ કોન્તે શીતોષ્ણ સુખ દુઃખતા, કે સુખ અને દુઃખ શિયાળા ઉનાળાની જેમ આવશે, બરાબર છે. તો એ સુખ અને દુઃખને આપણે સહન કરવાના છે, બરાબર. ભગવાન કહે છે ને અર્જુનને તું ઉભો થા ને કટિબદ્ધ થા. આપણે પણ એમાંથી બહાર નીકળવાનું છે અને ભગવાનનું જ્ઞાનને આપણે એક્સેપ્ટ કરી અને ધીમે ધીમે આપણે આગળ વધવાનું છે. તો આપણે ખાલી નિમિત્ત જ થઈશું, બાકીનું બધું સેટ છે એ ભગવાન કરી આપવાના છે. ભગવાન ભગવદ ગીતામાં કહે છે દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે, માટે તું તેમનો વધ કર અને લેશ માત્ર વ્યથિત થઈશ નહીં, માત્ર યુદ્ધ કર અને યુદ્ધમાં તું તારા શત્રુઓને પરાસ્ત કરીશ. ભગવાન કહી દે છે કે દ્રોણ છે, ભીષ્મ છે, બરાબર. અર્જુન એમ કે છે ભગવાન આ દ્રોણ ને ભીષ્મ ને તો બધા બહુ શક્તિશાળી છે ભગવાન, એમાં એ બધા વળતો પ્રહાર કરશે, એટેક કરશે તો અરે બાબા અર્જુન હું તારી સાથે છું ને. કૃષ્ણ કહે છે તું શું કામ ચિંતા કરે, હું તારી સાથે છું, બરાબર. ડોન્ટ વરી માય બોય. બધાને મેં મારી નાખ્યા છે. દ્રોણ, ભીષ્મ, જેને તું બહુ કહેવાય કે મહારથી જેને માને છો ને અર્જુન, એ કર્ણ, એ ભીષ્મ, બરાબર. ભીષ્મને બધા એમ કે છે કે મરે ને એને ઈચ્છા મૃત્યુ છે. ડોન્ટ વરી બાબા, એને પણ મેં મારી રાખ્યો છું, બરાબર. કારણ કે એ લોકોએ કર્મ જ એવા કરેલા છે અર્જુન કે બધાનું મૃત્યુ ઓલરેડી ફિક્સ છે. તો બધી યોજનાના જે કરતા છે, હર્તા છે એ કૃષ્ણ છે. પણ ભગવાન ભક્તો ઉપર એટલા દયાળુ છે, બરાબર, કે જે ભક્ત એનું માને તો ભગવાન એને શ્રેય અપાવે છે કે ભાઈ તમે યસ, બરાબર. બાકી જો જ્યારે મહાભારતનો એન્ડ થાય ને તો કૃષ્ણજી અને અર્જુનજી બંને રથ ઉપર હોય તો રથને લઈ જાય છે સાઈડમાં, યુદ્ધ તો પૂરું થઈ જાય છે. પછી કૃષ્ણજી અર્જુનને કહે છે કે અર્જુન તું નીચે ઉતરી જા. જનરલી એવું હોય કે સારથી પેલા ઉતરે અને પછી જે પાછળ બેઠા હોય ને ઉતરાવે કે ભાઈ ઉતરો ચલો, પણ અહીંયા ઊંધું થાય છે. અને અર્જુન કહે છે કે ઇટ્સ ઓકે, મારો મિત્ર છે ને, કે એવું છે ને કે સારથી છે, મેં તો મારો મિત્ર છે, હું એને પ્રેમ કરું છું, ઓકે. અર્જુન નીચે ઉતરી જાય છે. કૃષ્ણ કહે છે થોડો દૂર જતો રહે, બરાબર, ઓકે. હજી થોડો દૂર જતો રહે, ઓકે. હજી થોડો દૂર જતો રહે, બરાબર. પછી ભગવાન છે એ રથની નીચે ઉતરે છે. જેવા ભગવાન રથ નીચે ઉતરે છે એવા એ રથના ચીથડે ચીથડા ઉડી જાય છે. શું કામ? તો કે એ મહાભારતના યુદ્ધની અંદર સામા પક્ષે કેટલા બધા મોટા મોટા મિસાઇલો, કેટલા બધા અગ્ન્યાસ્ત્રો, કેટલા બધા એવા છોડેલા છે, રોકેટ લોન્ચર, મિસાઇલો બધા. એ બધા વિચારતા હતા કે અમે આ રોકેટ લોન્ચર છોડેલું છે પણ આ ગયું ક્યાં? એટેક તો થયો નહીં, પણ એ બધું જે ભગવાન કૃષ્ણના કારણે બધું શોષાઈ જાય છે ત્યાં જ, બરાબર. પણ રથને કઈ થતું નથી, બરાબર. તો ભગવાન છે એ બધું સેટ કરી આપે છે. અર્જુનને તો ખાલી યશ જ લેવાનો છે, બાકી જો ભગવાન એમની સાથે ના હોય તો સામે તો બહુ મોટા યોદ્ધાઓ હતા, બરાબર. એને ટક્કર આપી અઘરી થઈ ગઈ. ભગવાન કે ડોન્ટ વરી માય બોય, માય ડિયર ફ્રેન્ડ, બરાબર. બધું હું સેટ કરી દઈશ. ઓલા બધા સામેવાળાને એમ હતું આ બધી મિસાઇલો ગઈ ક્યાં, અને ભગવાને બધું એબ્સોર્બ કરી દીધી. એટલે આ ભીષ્મ છે, જયદ્રથ છે, અર્જુન, બધાને મેં મારી નાખ્યા છે, તું ચિંતા કરીશ નહીં. સમય હું છું, આ ભગવાન છે એનું કાળ રૂપે. ઉદ્દેશ્ય શું છે? તો ભગવાન કે બધું નાશ કરવા માટે, પાંડવો સિવાય બધાને હું નાશ કરું. શું સૂચવે છે? અર્જુન છે લડવા નતો માંગતો ને, બરાબર, પણ ભગવાન એને કહે છે કે બધા મરી ગયા છે, તું ચિંતા ના કરીશ, બરાબર. આપણે આ જોઈ લીધું ભગવાનની યોજના, નિમિત્ત માત્ર, સવ્ય સાચી, ઓકે. હવે સંજય છે એ ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડી વારંવાર નમસ્કાર કર્યા અને ડરતા ડરતા
ભગવાન કૃષ્ણને ગદગદ કંઠે આ પ્રમાણે કહ્યું. આશ્ચર્યચકિત, ખૂબ આશ્ચર્ય, બરાબર, ડરી જાય છે, ગદગદ થઈ જાય છે, વ્યગ્ર થઈ જાય છે અર્જુન, બરાબર, અને વારંવાર સાદર કહેવાય પ્રણામ કરે છે. એક મિત્ર તરીકે નહીં, અત્યારે એનો જે ભાવ છે એ આપણે કાલે ભાવની ચર્ચા કરેલી, એ અત્યારે અદ્ભુત ભાવમાં જતા રહ્યા છે અર્જુનજી છે. અદ્ભુત, આવું તો ક્યારે નહોતું જોયું. આહા, અદ્ભુત. એ અત્યારે સાખ્ય ભાવમાંથી અદ્ભુત ભાવમાં, અદ્ભુત રસની અંદર અર્જુનજી ખોવાઈ જાય છે, ખૂબ આશ્ચર્યચકિત થઈ જાય છે. તો એની વાણી છે, ગદગદ વાણીથી ભગવાનની સ્તુતિ કરે છે. શું કે છે, શું સ્તુતિ કરે છે કે હે ઋષિકેશ, આપના નામના શ્રવણથી જગત હર્ષ પામે છે. કાલે મેં નહોતું કીધું કે ભગવાનના નામ માત્રથી ભગવાનના ભક્તો હોય ને એને હર્ષની લાગણી થાય, આનંદ થાય, આમ રૂવાડા ઉભા થઈ જાય. મારા કૃષ્ણ, આંખમાંથી આંસુ નીકળવા માંડે, ભગવાનનો વિરહ લાગે. તો કે તમારા નામના શ્રવણથી આખું જગત હર્ષ પામે છે. અને એ રીતે પ્રત્યેક વ્યક્તિ આપના પ્રત્યે અનુરક્ત થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદર નમસ્કાર કરી રહ્યા છે, પરંતુ અસુરો ભયભીત છે અને તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે. ભગવાન, એ જે કઈ થયું છે એ યોગ્ય થયું છે, યોગ્ય થયું ને, બધા અસુરો ભાગી રહ્યા છે, બરાબર છે, બરાબર. ભક્તો છે હાથ જોડીને નિહાળે છે અને અસુરો છે એ ભયભીત થઈ જાય છે. ઠીક છે, બરાબર છે. ઓકે, તો ભક્તનું તો કેવું છે કે ભક્ત તો ભગવાનની દરેક બાબતમાં ભગવાનના ગુણગાન કરે છે, ગમે તે ભગવાનના ગુણગાન કરે, કારણ કે ભક્તને ખબર છે કે ભગવાનની જે કઈ યોજના છે એ સૌના હિતમાં એની યોજના છે. એટલે અર્જુન છે એ સમર્થન કરે છે કે ભગવાન બરાબર છે, તમે જે કઈ કરો છો એ બરાબર છે, બરાબર. ભક્તો બધા નમસ્કાર સાદર પ્રણામ કરે છે, અસુરો ભયભીત થઈને ભાગી રહ્યા છે, પણ એ યોગ્ય જ થયું એમ અર્જુન એમ કહે છે. કારણ કે ભગવાનના જેટલા લીલા કાર્યો છે ને એ સમાન રૂપે બધાને લાભદાયી. ઇવન અસુરોનો વધ કરે ને તો એમાં પણ ભગવાન એનું કંઈક સારું જ વિચારી લેતા હોય છે, બહુ પાપ કર્મ થઈ ગયા એમ, બરાબર. તો હે મહાત્મા, બ્રહ્માથી પણ આપ આદ્ય ત્રષ્ટા છો. આદ્ય ત્રષ્ટા એટલે કે બ્રહ્માજી તો ઠીક છે કે એ સર્જન કરે છે ભૌતિક જગતનું, પણ એનું પણ સર્જન કરવા વાળા કોણ છો? તો કે એ તો ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી આવે છે. ગર્ભોદક્ષાય વિષ્ણુ ક્યાંથી આવે છે? તો કે મહાવિષ્ણુમાંથી આવે છે. મહાવિષ્ણુ ક્યાંથી આવે છે? તો કે એ ભગવાન તમારો વિસ્તાર છે. સંકર્ષણમાંથી મહાવિષ્ણુ ભગવાનનો પેલો પુરુષ અવતાર છે, ત્યાંથી આવે છે. એટલે કે છે કે બ્રહ્માથી પણ આપ શ્રેષ્ઠ છો, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? બ્રહ્માજીથી ભગવાન શ્રેષ્ઠ છે તો બરાબર ને, બ્રહ્માજી પણ નમસ્કાર કરે, એમાં કઈ નવીન નથી. અર્જુન કે છે, બ્રહ્માજીને કોઈ પૂછે કે ભાઈ તમે એન્જિનિયરિંગ ક્યાં કર્યું? બ્રહ્માજી આ બધું સર્જન કરવાનું. તો બ્રહ્માજી શું કે, મેં છે ને ભાઈ કૃષ્ણ કોન્શિયસનેસ યુનિવર્સિટી છે ભગવાન કૃષ્ણની, બરાબર, એમાં મેં એજ્યુકેશન લીધેલું છે, ત્યાંથી મને ડિગ્રી આપેલી છે, બરાબર. તમે કઈ રીતના એજ્યુકેશન લીધું? તો કે ભાઈ ભગવાને મને ડાયરેક્ટ ડાઉનલોડ કરી દીધું હતું મારા હૃદયમાં, ડાયરેક્ટ ડાઉનલોડ, બધા ચારે વેદો ભગવાને ડાયરેક્ટ આપેલા હતા. એટલે એન્જિનિયર ઓફ યુનિવર્સ બ્રહ્માજી, બરાબર. તો એ પણ ભગવાનને સાક્ષાત દંડવત પ્રણામ કરી રહ્યા, શું કામ ના કરે? બરાબર. ઓકે, આગળ વધીએ. ઓકે, ક્યાં પહોંચે? અચ્છા, તો પછી તેઓ આપને સાદર પ્રણામ કેમ ના કરે? હે અનંત, હે દેવેશ, હે જગન નિવાસ, આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. હે અનંત, ભગવાન અનંત છે. હે દેવેશ, દેવોના પણ ઈશ્વર છે એ ભગવાન છે. જગન નિવાસ, આખા જગતનું જેનો આશ્રય આપે છે, જે ભૌતિક જગતને આશ્રય આપી રહ્યા છે, એ જગન નિવાસ ભગવાન આપ જ પરમ અવિનાશી સ્ત્રોત છો. બધાનો સ્ત્રોત તમે છો અને તમે કેવા છો? અવિનાશી છો. સર્વ કારણોના કારણરૂપ તમે છો અને ભૌતિક જગતથી તમે પર છો. બ્રહ્માજી કે છે ને, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી, બરાબર. આદિ પુરુષ કોણ છે? તમે છો. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, બરાબર. ભગવાન કે છે અનાદિરાદિર ગોવિંદ સર્વ કારણ કારણમ. બ્રહ્માજી કે છે કે ભાઈ બધા કારણોના કારણ ભગવાન તમે છો. અને ભૌતિક જગતથી ભગવાન તમે પર છો, તો ભગવાન ઓરિજિનલી ક્યાં બિરાજે છે? ગોલોક વૃંદાવન ધામ, બરાબર છે. ભૌતિક જગતથી પર છે. ભગવાને આપણે ઈર્ષા કરી કે ભાઈ અમારે પણ ભોગવવું છે, તો ભગવાન આપણા માટે રચના કરે છે, પણ ભગવાન પોતે ગોલોક વૃંદાવન ધામમાં એના પાર્ષદો સાથે બીજી છે. અને ભગવાન ભૌતિક જગતની રચના કરે છે, એમનો એક વિસ્તાર મહાવિષ્ણુ દ્વારા કરે છે. એટલે ભૌતિક જગતથી ભગવાન છે એ પર છે. આપ આદ્ય પરમેશ્વર છો, એટલે કે આદિ દેવ છો. દેવોના પણ દેવ, બરાબર, દેવોના પણ ઈશ્વર,
દેવોના પણ ભગવાન એટલે કે આદિદેવ આદ્ય પરમેશ્વર તમે છો. તમે ભગવાન સનાતન પુરુષ તમે છો. બરાબર, સનાતન પુરુષ એટલે પહેલા કોઈ હતું જ નહીં, તમારી પહેલા કોઈ હતું જ નહીં, ભગવાન તમે જ છો, શરૂઆત જ તમારી થાય છે. તો તમે સનાતન પુરુષ છો. આ દ્રશ્ય જગતના અંતિમ આશ્રય સ્થાન પણ તમે જ છો. અંતિમ આશ્રય સ્થાન તમે છો. જ્યારે અહીંયા કહેવાય પ્રલય આવે છે, બરાબર, મિની પ્રલય આવે કે મહાપ્રલય આવે, બ્રહ્માજીની રાત થાય એટલે મિની પ્રલય આવે, બરાબર, 1000 દિવ્ય યજ્ઞ પૂરા થાય અને બ્રહ્માજીનું મૃત્યુ થાય, બ્રહ્માજીના 100 વર્ષ પૂર્ણ થાય, બરાબર ને, 311 ટ્રિલિયન યર્સ આપણે જોયું હતું કાલની સ્લાઇડની અંદર, 311 ટ્રિલિયન યર્સ એમનું ટોટલ આવ્યું છે. તો એ જ્યારે પૂર્ણ થાય તો બધાને આશ્રય ક્યાં આપે છે? તો ભગવાન તમે બધાનો અંતિમ આશ્રય સ્થાન છો. આપ જ સર્વજ્ઞ છો. જો ભગવાન બધું જ્ઞાન છે એ તમારામાંથી આવે છે. તમે સર્વજ્ઞ છો, તમે બધું જાણો છો, તમે ભૂત જાણો છો, ભવિષ્ય જાણો છો, વર્તમાન તમે જાણો છો, કારણ કે જ્ઞાન જ તમારાથી શરૂઆત થાય છે ભગવાન. અને આપ જ સર્વજ્ઞ છો. જાણવા યોગ્ય પણ તમે છો. તમે 4 વેદો વાંચો, પુરાણો વાંચો, ઉપનિષદો વાંચો, પણ તમે કૃષ્ણને નથી જાણતા તો એ નકામું છો. એટલે કે છે કે અર્જુન કહે છે કે જાણવા યોગ્ય જો હોય તો એ ભગવાન તમે છો. આપ જ પરમ આશ્રય સ્થાન રૂપ છો. જો અહીંયા પણ આશ્રય સ્થાન આવ્યું, અહીંયા પણ આશ્રય સ્થાન આવ્યું, તો આપણને એમ થાય કે રિપીટ કેમ થાય છે? તો આપણે કાલે જોયું હતું કે ભાઈ આ છે ને સાહિત્યિક દોષ નથી, પણ અર્જુન છે એ અત્યારે ભાવ આવે છે અંદર છે, એટલે ઘણી વખત રિપીટ થાય છે. બરાબર. અને ભૌતિક ગુણોથી તમે પર છો. અહીંયા પણ આગળ કીધું, અહીંયા ફરીથી કહે છે હે અનંત રૂપ, આ સંપૂર્ણ દ્રશ્ય જગત આપના દ્વારા વ્યાપ્ત છે. બરાબર, તમારા દ્વારા વ્યાપ્ત છે. સંપૂર્ણ જગત છે ભગવાન તમારા દ્વારા વ્યાપ્ત છે, તમારી શક્તિ દ્વારા વ્યાપ્ત છે, તમારી વિભૂતિ દ્વારા વ્યાપ્ત છે, તમારા વિસ્તાર દ્વારા વ્યાપ્ત છે, તમારા અંશો દ્વારા વ્યાપ્ત છે. બરાબર છે. ઓકે, આગલા શ્લોકમાં વધીએ. આપ વાયુ છો, આપ સર્વોપરી નિયંતા પણ છો. આપ વાયુ છો. શું કામ? તો કે વાયુ છે ને એ સર્વત્ર છે. વાયુ બધે જ છે. કોઈ એવી જગ્યા નથી ભૌતિક જગતની અંદર કે જ્યાં વાયુ કોઈ ને કોઈ સ્વરૂપે વાયુ છે. એટલે અહીંયા એક્ઝામ્પલ આપે છે કે આપ વાયુ છો. સર્વોપરી નિયંતા આપ છો. સર્વોપરી નિયંતા શું કામ કીધા છે? તો કે નાના નાના બીજા નિયંતા પણ છે. કોણ? મિની નિયંતા છે. ધારો કે દેવી દેવતાઓ છે એ પણ થોડાક કંટ્રોલર છે. ધારો કે બ્રહ્માજી છે, શિવજી છે, એ પણ કંટ્રોલર છે. એની નીચે પણ બીજા નાના નાના દેવીઓ આવે એ પણ કંટ્રોલર છે. બરાબર. અને એની નીચે આપણે બધા જીવ આવીએ તો આપણે જીવ પણ નાના કંટ્રોલર છીએ. નાના કંટ્રોલર કે ભાઈ મારે ક્યાં ઇન્વેસ્ટ કરવું છે, મને ક્યાંથી વધારે રિટર્ન મળશે, તો એનો નિર્ણય આપણે લઈએ છીએ. 2 BHK માંથી મારે 3 BHK માં જવું છે તો એનો નિર્ણય આપણે લઈએ છીએ. કોની સાથે મેરેજ કરવા તો એનો નિર્ણય આપણે લઈએ છીએ. બરાબર છે. તો આવું જે નાનું નાનું જે છે એ આપણે કંટ્રોલ કરી રહ્યા છીએ. એટલે આવા નાના નાના નિયંતાઓ તો બરાબર છે, પણ અર્જુન કહે છે કે સર્વોપરી નિયંતા છે ને ભગવાન એ તમે છો. સર્વોપરી નિયંતા તમે છો. ઓકે, પણ આપ અગ્નિ છો. બરાબર. ભગવાન કહે છે, અર્જુન કહે છે આપ અગ્નિ છો, આપ જળ છો તથા ચંદ્ર પણ છો. આપ પ્રથમ જીવાત્મા બ્રહ્મા છો, આપ પ્રપિતામહ છો. તેથી આપને 1000 વાર નમસ્કાર છે અને મારા વારંવાર નમસ્કાર છે. બરાબર. એમ કે છે કે પ્રપિતામહ પણ તમે છો. શું કામ? તો કે બ્રહ્માંડને જે પ્રથમ જીવાત્મા છે એ પણ તમારા નાભીમાંથી આવે છે, ગર્ભોદક્ષાય વિષ્ણુમાંથી. ઓકે, અને બ્રહ્માજીના કહેવાય ઉદ્ભવ સ્થાન પણ તમે છો. મતલબ તમે અમારા પિતાજી બ્રહ્માજીના પણ દાદા, બરાબર, એમના પણ પિતા, એટલે કે અમારા પ્રપિતામહ પણ તમે છો. તો તમને વારંવાર નમસ્કાર છે. વારંવાર ભગવાન એનો વિભૂતિ બતાવે, ભગવાન એનું ઐશ્વર્ય બતાવે તો તરત આપણે નમસ્કાર કરીએ ને. અર્જુનજી પણ નમસ્કાર કરે છે. આપને સન્મુખથી, પાછળથી, ચારે બાજુથી નમસ્કાર. ચારે બાજુથી ભગવાનને નમસ્કાર કરે છે. હે અનંતવીર્ય, આપ જ અપાર પરાક્રમના સ્વામી છો. આપ સર્વ વ્યાપક છો ને તેથી જ આપ સર્વસ્વ છો. જો ચારે બાજુથી ભગવાનને નમસ્કાર કરવા મતલબ ભગવાનની બધી બાજુ ભગવાન સેમ છે. બરાબર. ભગવાનના આગળ અને પાછળમાં કોઈ ડિફરન્સ નથી. બરાબર. એ આપણે ક્યાંથી જાણી શકીએ? તો જ્યારે ગોવર્ધન પર્વતની જે લીલા હતી ભગવાનની, જ્યારે ભગવાન એના ટકલી આંગળી ઉપર ગોવર્ધન પર્વત ઉપાડેલો હતો, એ સમયે સામે બધા ભક્તો હતા, એમના ગોપ બાળો હતા, તો એ બધાને ભગવાનનું મુખ જ દેખાતું હતું. જે જોવે તો ભગવાન એની સામે જોઈને સ્મિત કરી રહ્યા હતા. પાછળવાળા જોવે તો એને પણ એમ હતું કે કૃષ્ણ છે મારા સામું જોવે છે, સ્મિત કરી રહ્યા હતા. બરાબર. આ સાઈડ વાળા જોવે તો એને પણ એવું લાગે કે કૃષ્ણ મારી સામે જોવે છે અને કૃષ્ણ છે સ્મિત કરી રહ્યા છે.
બરાબર. આપણે એવા ઘણા બધા 3D પિક્ચર જોતા હોય છે, બરાબર. તમે આર્ટ ગેલેરીમાં જાઓ તો તમે જો તો તમે સાઈડમાં ઉભા હોય તો પણ તમને એવું લાગે કે તમારી સામે જોવે છે, આગળ ઉભા હોય તો અમને એવું લાગે કે તમારી સામે જોવે છે, તમે આ સાઈડમાં જુઓ તો પણ એવું લાગે કે તમારી સામે જોવે છે. તો ભગવાનનું આગળ પાછળ સાઈડમાં બધું સેમ, જ્યાંથી જોવો તો એ ભગવાન બધી બાજુથી સેમ દેખાય છે, બધી બાજુથી તમને ભગવાન સેમ દેખાય છે, બરાબર. તો એ વિષ્ણુ પુરાણમાં પણ એક રેફરન્સ આવે છે કે હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપની સન્મુખ જે કોઈ આવે છે, પછી દેવ હોય કે ગમે તે હોય, એના બધાનું સર્જન તમે છો. એટલે અહીંયા લખે છે કે આપ સર્વવ્યાપક છો અને આપ સર્વસ્વ છો અને અપાર પરાક્રમના સ્વામી તમે છો, બરાબર. અર્જુને ગીતામાં ભગવાનને વિવિધ નામોથી બોલાવે. જો અત્યાર સુધી તો કેવું, અર્જુનને એવું હતું કે ભાઈ કૃષ્ણ છે મારા મિત્ર છે, તો આગળ કીધું હતું હે જનાર્દન, હે મધુસૂદન, હે માધવ. પછી જયારે ભગવાન વેકેશન કરવા આવતા હોય, મામા ફોઈના બંને ભાઈઓ હતા, તો ક્યારેક ભગવાન વેકેશન કરવા જતા હશે, બરાબર, ક્યારેક અર્જુનજી ત્યાં જતા હોય, તો હવે તો એ તો એના મિત્ર હતા. એ કૃષ્ણ, એ કૃષ્ણ, એ માધવ, કઈ પણ બોલાવે ને, મિત્રોમાં તો બરાબર કઈ પણ બોલાવે. પણ હવે અર્જુનને એમ થાય છે કે આપને મારા મિત્ર તરીકે માનીને મેં આપને હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી શબ્દોથી બોલાવ્યા છે. કારણ કે હું આપના મહિમાથી અજાણ હતો ભગવાન, મને ખબર નહોતી કે તમે તો આવું વિશ્વરૂપ બતાવી શકો છો, મને ખબર નહોતી. મેં મૂર્ખામીથી કે પ્રેમવશ જે કંઈ કર્યું હોય ને તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો ભગવાન. મેં ઘણીવાર વિનોદમાં, વિશ્રામના સમયે વિનોદમાં, ક્યારેક આપણે તમે આવતા વેકેશનમાં તો આપણે બધા સાથે સૂતા હોઈએ, બરાબર છે, વિશ્રામ કરતા હોઈએ, ક્યારેક આપણે સાથે સૂતા હોઈએ, ક્યારેક આપણે બેઠા હોઈએ, ક્યારેક આપણે જમતી વેળાએ, ક્યારેક આપણે એકલા બંને હોય, બરાબર. તો મેં ઘણી વખત બીજા મિત્રો વચ્ચે પણ તમારી ઠેકડી ઉડાવેલી છે, મેં તમારો અનાદર કરેલો છે ભગવાન. હે અચ્યુત, કૃપા કરી આપ મારા સર્વ અપરાધોને ક્ષમા કરો. અર્જુન છે એને અપરાધ બોધ થાય છે, તો કે એ કોઈ અપરાધ નથી, ભગવાનને ગમે છે, કારણ કે એ સાંખ્ય રસ છે, સાખ્ય રસ છે, ભગવાનને ખૂબ ગમે છે. ભગવાન એના ભક્તો સાથે કહેવાય કે એ રસનો આનંદ ઉઠાવે છે, ખૂબ ગમે છે. પણ અર્જુનને એમ થાય છે કે થોડું ખોટું થઈ ગયું મારાથી, એટલે એ અહીંયા છે એ ક્ષમા માંગે છે. જો એક બીજો પ્રસંગ છે કે જ્યારે કૃષ્ણજી છે એ મથુરામાં કંસનો વધ કરે છે, બરાબર. તો કૃષ્ણ મિત્ર છે શ્રીધામા, તો શ્રીધામા એ છે ત્યાં હાજર હોય છે. તો શ્રીધામા એમ કે છે કે કૃષ્ણ, ચારણોને મુષ્ટિકને મારીને તે શું મોટો જગન કર્યો છે, મને મારીને બતાવ, હાલ આવી જા અખાડામાં. ચારણ મુષ્ટિકને મારીને તે શું મોટું કામ કરી નાખ્યું છે, એને તો કોઈ પણ હરાવી દે, મને હરાવીને બતાવ, કૃષ્ણ શ્રીધામા કહે છે. અને તરત શ્રીધામા છે કહેવાય ને ઓલું વિંગ્સ કહેવાય, અખાડામાં કૂદી પડે છે, સામે કૃષ્ણ કૂદી પડે છે. અને તરત શ્રીધામા છે એક કહેવાય કૃષ્ણને ઉપાડીને પટકી દે છે, ભગવાનને પટકી દે છે શ્રીધામા, બરાબર. કારણ કે ભગવાનને ગમે છે, ભગવાનને સાખ્ય રસનો આનંદ લેવો ગમે છે, એટલે એ ભગવાન એના મિત્રોથી હારી જાય છે, એમાં કોઈ ખોટું નથી. એટલે અર્જુન જે જનાર્દન કે છે, સખા કે છે, યાદવ કે છે, વોટ ગમે તે શબ્દો વાપર્યા હોય, ભગવાનને ગમે છે. પણ હવે અર્જુન જે છે એ જયારે વિરાટ સ્વરૂપનું દર્શન કરે છે, બરાબર, તો હવે એને એમ થાય છે કે નહીં, આ થોડુંક મારાથી ભૂલ થઈ ગઈ છે, ક્ષમા માંગી. મતલબ અર્જુનને એ વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે છે ને ત્યારે પણ એને મિત્ર તરીકેનો જે સંબંધ છે એ યાદ છે, બરાબર છે. ઓકે, તો આપ આ સંપૂર્ણ જગતના સ્થાવર, આ સંપૂર્ણ જગતના, પછી સ્થાવર હોય કે જંગમ, સર્વના પિતા આપ છો, બરાબર. સ્થાવર એટલે તમને ખબર છે અચર, જંગમ એટલે મોબાઈલ ફરતા જે પશુ પક્ષી બધા જે કહેવાય પશુઓ છે, પક્ષીઓ છે, આપણે બધા જીવો આપણે જંગમમાં આવીએ. સ્થાવર એટલે જે વૃક્ષો છે એક ને એક જગ્યા હોય તો સ્થાવર કહેવાય. તો બધાના પિતા તમે છો, જો કૃષ્ણ આપણા પિતા છે, આપ તેના પરમ પૂજ્ય આધ્યાત્મિક ગુરુ વર્ય છે. જો અહીંયા એમ કે છે કે આધ્યાત્મિક ગુરુ, આદિ ગુરુ પણ તમે છો, જો ગુરુ પણ છે, ખાલી ગુરુ નહીં, તમે ગુરુ પણ છો, ગુરુ વર્ય છો, બરાબર. શું કામ? તો કે 4 સંપ્રદાય આપણે લેવલ 1 માં આપણે બધા જોઈએ છીએ કે જે કૃષ્ણમાંથી આવે છે, બરાબર ને. બ્રહ્મ સંપ્રદાય છે, લક્ષ્મી એટલે કે શ્રી સંપ્રદાય છે, પછી શિવ સંપ્રદાય એટલે કે રુદ્ર સંપ્રદાય છે, અને ચોથો સંપ્રદાય કુમાર સંપ્રદાય એટલે કે નિંબાર્ક સંપ્રદાય. આપણે લેવલ 1 માં આપણે આ બધું કવર કરીએ છીએ. તો એ જે 4 સંપ્રદાય છે એ કહેવાય ઓથેન્ટિક છે, સ્ટાન્ડર્ડ છે, કે એમાંથી જો આપણે જ્ઞાન લઈએ તો એ સ્ટાન્ડર્ડ છે. શું કામ? તો કે એ ભગવાન પોતે એ સંપ્રદાયમાં જ્ઞાન આપે છે. ભગવાન પોતે બ્રહ્માજીને આપે છે, શિવજીને આપે છે, લક્ષ્મીજીને આપે છે, 4 કુમારોને જ્ઞાન આપે છે. અને એ જ સીધી લીટીમાં બ્રહ્માજીની નીચે આપણે બધા આવીએ છીએ. મતલબ આ એક કેવો ઓથેન્ટિક પ્લેટફોર્મ છે, ભગવાનનું જ્ઞાન લેવાનું આ જે પ્લેટફોર્મ છે એ ઓથેન્ટિક છે. એટલે અર્જુન કહે છે
કે એક આધ્યાત્મિક ગુરુવર્ય ભગવાન તમે છો. આપનો કોઈ સમોવડિયો નથી અને ન તો કોઈ આપની સાથે સમૃદ્ધ થઈ શકે. ભગવાન 7મા અધ્યાયના 7મા શ્લોકમાં જ કહી દે છે ને કે મત પરતરમ નાન્યતમ કિંચિત અસ્તિ ધનંજય. મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ છે જ નહીં અર્જુન. એટલે અર્જુન પણ આ કહે છે કે આપનો સમોવડિયો કોઈ નથી, કોઈ આપની સમૃદ્ધ થઈ શકે નહીં. તેથી હે અપરિમેય શક્તિશાળી પ્રભુ. શક્તિ કેવી છે? અપરિમેય. પરિમેય એટલે માપી શકાય એવું, અપરિમેય એટલે માપી જ ના શકાય એવું શક્તિશાળી પ્રભુ. ત્રણેય લોકમાં આપથી અધિક શ્રેષ્ઠ કોણ હોઈ શકે? કોઈ ના હોય. ભગવાનથી શ્રેષ્ઠ કોણ હોય? કોઈ ના હોય. બરાબર. અર્જુનના ગુરુ પણ ભગવાન બને છે ને, ગીતાનો ઉપનવો જેવો ઉપદેશ આપે છે. બરાબર. તો એ અર્જુનના ગુરુ પણ ભગવાન છે. બરાબર. ચૈતન્ય ચરિતામૃતમાં લખે છે કે એકલે કૃષ્ણ એકલે ઈશ્વર, એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. એટલે કેવળ કૃષ્ણ જ ઈશ્વર છે, બાકી બધા એ ભગવાનના નિત્ય દાસ છે. ચૈતન્ય ચરિતામૃત આદિ પર્વમાં આવે છે. ખાલી કૃષ્ણ એ ભગવાન છે. બરાબર. જો અહીંયા આ ગોપ બાળો વાળી લીલા છે. બ્રહ્માજી જયારે બધા ભગવાનના મિત્રોને ઉઠાવી જાય, ગાયોને ઉઠાવે, તો ભગવાન પોતે વિસ્તાર કરે છે નારાયણ સ્વરૂપે એમને. ઓકે. આપ જીવ માત્રના પૂજનીય પરમેશ્વર છો, તેથી હું આપને સાદર સાષ્ટાંગ દંડવત પ્રણામ કરું છું અને આપની કૃપાની યાચના કરું છું. જેવી રીતે પિતા પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરી લે છે, આપણે પણ ભૌતિક જગતમાં જોઈએ છીએ ને ઘણી વખત આપણાથી પણ આપણા પિતા સાથે કંઈક એવું વર્તન થાય તો આપણા પપ્પા ખૂબ પ્રેમ આવે. આપણે ક્યારેક ઊંચા અવાજે ક્યારેક બોલી જાય પણ છે એ કહેવાય પપ્પાને બીજા દિવસે યાદ પણ ના રાખે. ઠીક છે, મારો દીકરો છે ને. એટલે અર્જુન કે છે કે ભગવાન પિતા છે એ પુત્રનું ઉદ્ધત વર્તન સહન કરે છે. એક મિત્ર પોતાના મિત્રનું તોછડું વર્તન સહન કરી લે છે. આ તો બહુ કોમન છે. એક મિત્ર બીજા મિત્ર આરે તો થોડું અનબન ચાલતી હોય અને એકાબીજાના વર્તન છે એવું થતું જ હોય, ચાલે. અથવા પતિ પોતાની પત્નીનો અપરાધ છે એ સહન કરી લે છે. જો પતિ છે એ પણ પત્નીનું ક્યારેક એવા વચનો, કડવા વચનો છે, કંઈક અપરાધ છે સહન કરી લે છે. બરાબર. અને જેમ જેમ દાંપત્ય જીવન જૂનું થાય ને એમ આ સહન શક્તિ છે ધીમે ધીમે વધતી જાય છે. બરાબર છે. ઠીક છે, ચલો. ઓકે. તો તેમ આપ કૃપા કરીને આપના પ્રતિ થયેલા અપરાધોને સહ્ય કરશો. મને ક્ષમા કરજો ભગવાન. આ જે મેં તમને કીધું તો તમે જો ભગવાન છે એના ભક્તો સાથે વિવિધ પ્રકારના સંબંધો રાખે છે, વિવિધ પ્રકારના. બરાબર. ઘણા બધા ભગવાને પુત્ર તરીકે રાખે છે, વાત્સલ્ય ભાવથી, મારો કાનો, મારો લાલો. ઘણા બધા મિત્ર તરીકે રાખે છે. કૃષ્ણ ઇઝ માય ડિયર ફ્રેન્ડ, મારા મિત્ર છે. ઘણા બધા એવા છે કે જે કૃષ્ણને પોતાના સ્વામી માને છે. બરાબર. ઘણા બધા એવા માતાજીઓ છે જે કૃષ્ણને ખરેખર પ્રેમ કરતા હોય કે નહીં, આ કૃષ્ણ છે મારા પ્રિયતમ છે, મારા પતિ છે. તો બધાનો ભાવ જુદો જુદો હોય છે. એટલે અહીંયા અર્જુન કે છે કે આ બધા સંબંધોમાં આવું થોડું ઘણું ચાલતું હોય, કૃષ્ણ મને માફ કરી દેજો. મારા માટે અભૂતપૂર્વ એવા આપના આ વિશ્વરૂપના દર્શન કરીને હું આનંદ વિભોર થયો છું, પરંતુ તેની સાથે મારું મન થોડું ભયથી વિચલિત પણ થયું છે. કૃષ્ણ જો ભગવાનનું ઐશ્વર્યમય રૂપ જોઈ લીધું એમ. બરાબર. હવે પેલા વાળું જે સ્વીટનેસ વાળું જે રૂપ છે એ હવે બતાવવાનું કે છે. બરાબર. અર્જુનને હંમેશા ભગવાનમાં શ્રદ્ધા છે. બરાબર. એને આનંદ થયો કે ભાઈ મારો મિત્ર છે એ કે આવું રૂપ છે બતાવી શકે છે. બરાબર. એનો પોતાનો અનન્ય મૈત્રી ભાવ છે. બરાબર. એને પણ એને એવું લાગે છે કે ભાઈ અનન્ય મૈત્રી ભાવમાં મેં જે કઈ સંબંધો મેં જે કઈ કહેવાય કે સંબોધનો કરેલા છે, બરાબર, તો એમાં થોડોક એને હવે ભય લાગે છે કે આ થોડોક અપરાધ થઈ ગયો છે. બરાબર. અર્જુનને ખબર હતી કે કૃષ્ણ છે કોઈ પણ રૂપ ધારણ કરી શકે છે. બરાબર. એટલે આગળ હમણાં કહે છે કે તમે મને નારાયણ રૂપ પણ બતાવો, પરંતુ તેની સાથે મારું મન ભયથી વિચલિત પણ થયું છે. હે દેવેશ, દેવોના દેવ, હે જગત આધાર, આખા બ્રહ્માંડ, બરાબર, ભૌતિક જગત અને આધ્યાત્મિક જગતના આધાર, આપ મારી ઉપર પ્રસન્ન થાઓ અને મને પુરુષોત્તમ પરમેશ્વર રૂપે આપના ભગવત સ્વરૂપનું પુનઃ દર્શન આપો. પુરુષોત્તમ સ્વરૂપે, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપે મને દર્શન આપો. બરાબર. તો ઘણા બધાને એમ હોય કે વિષ્ણુ છે એમાંથી કૃષ્ણ આવે છે, તો આ અહીંયા એના માટેનો અહીંયા જવાબ છે. હવે અહીંથી જે જવાબ ચાલુ થાય છે ને તો તમને ખ્યાલ આવશે કે વિષ્ણુ છે એ પણ કૃષ્ણમાંથી આવે છે. આપણને બધાને જયારે ભગવદ્ ગીતા સમજેલી નહોતી, જ્યાં સુધી આપણે ઇસ્કોનના કોન્ટેક્ટમાં સંપર્કમાં નહોતા આવેલા, જ્યાં સુધી આપણે પ્રભુપાદની બુક નહોતી વાંચેલી, ત્યાં સુધી તમને અને મને, બરાબર, મને તો એવું જ હતું, તમારી મને ખબર નથી, પણ મને એવું હતું કે એ વિષ્ણુના બધા અવતાર છે, વિષ્ણુના બધા એક્સપાન્શન છે અને વિષ્ણુ છે એ ઓરિજિનલ વિષ્ણુ છે. બરાબર. તો શું કે છે કે હે વિશ્વરૂપ, હે હજાર ભુજાઓ વાળા પ્રભુ, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. કેવું? ચતુર્ભુજ સ્વરૂપ, 4 હેન્ડેડ. કેવું?
તો કે જેમાં આપ મસ્તકે મુકુટ, આપની ભુજામાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરો છો, તે જ રૂપના દર્શન કરવાની મને અભિલાષા છે. આ જે ચારેય વસ્તુઓ ભગવાન ધારણ કરે છે, શંખ, ચક્ર, ગદા અને પદ્મ, બરાબર, તો એ શું સૂચવે છે? કોણ કહેશે મને? બોલું પ્રભુજી? હરે કૃષ્ણ. કોણ હરે બોલે છે? કૃષ્ણ. બેલા માતાજી, બેલા તમે? માતાજી. હા, તમે નહીં બોલો, પેલા હું બીજાને પૂછું. તમે આજ ઘણું બધું બોલ્યા છો, એટલે હું બીજાને રિક્વેસ્ટ કરું છું કે આગળ આવો. ચલો, જે નથી બોલતા એક વખત બોલવાની ટ્રાય કરો કે આજે કઈ નથી બોલ્યા. આપણે સેશનનો અત્યાર સુધીનો રિકેપ લઈ લીધું અડધી કલાકનો, ત્યારે પણ નથી બોલ્યા. ઘણા બધા તો જોઈને જ નથી ત્યાં. ખબર છે કે પ્રભુજી આજ પ્રશ્ન પૂછવાના છે, તો જોઈને જ નથી કર્યું, ડાયરેક્ટ 8 વાગે જોઈન કરે. ઓકે, તો મંજુલા માતાજી, નમ્રતા માતાજી, પ્રવીણા માતાજી જોઈન થયા છે, ડોક્ટર પ્રવીણાજી, પૂનમજી, યસ પૂનમજી બોલો. ચલો, લુણાગરિયા પૂનમજી બોલો. આજે ચારે ચાર છે, બરાબર, શંખ, ચક્ર, ગદા, પદ્મ, એ શું સૂચવે છે? પુનિતાજી તમે મ્યુટ છો. હા બોલો. શંખ જ્ઞાનનું પ્રતીક છે. શેનું પ્રતીક છે? શંખ વિનાશ. જ્ઞાન જ્ઞાન બોલે છે. જ્ઞાન. ચક્ર છે વિનાશનું પ્રતીક છે. હા. અને ગદા છે સજાનું પ્રતીક છે. બરાબર. પદ્મ છે પ્રેમનું પ્રતીક. પ્રેમનું પ્રતીક છે. યા, થેન્ક યુ મેમ, થેન્ક યુ. કોઈને કઈ એડ કરવું છે કે બરાબર છે? બરાબર. આમ તો શંખ છે એ જ્ઞાન આપે છે, બરોબર. ચક્ર છે દુષ્ટોનો સંહાર કરવા, બરોબર. અને ગદા એ પનિશમેન્ટ, સજા કરવા માટે, અને પદ્મ આશીર્વાદ આપવા. બરાબર છે, એક્ઝેક્ટલી મેમ. ખૂબ સરસ, ખૂબ સરસ. શંખ, ચક્ર, ગદા, પદ્મ. શંખ છે એ જ્ઞાન આપે છે. જો ધ્રુવ મહારાજ છે કઈ બોલી નથી શકતા, તો ભગવાન તરત એને શંખ ડાળે છે અને એ ધ્રુવ મહારાજ બધી સ્તુતિ કરવા માંડે છે. તો એ જ્ઞાનનું પ્રતીક છે. ચક્ર છે રાક્ષસો માટે છે, વધ કરવા માટે. ગદા છે પનિશમેન્ટ માટે છે, થોડી ઓછી સજા આપવી હોય તો ગદા છે. અને પદ્મ છે એ ભગવાન એના ભક્તોને પ્રેમ કરે છે, પદ્મ આપે. આપણે પણ કોઈને પ્રેમ કરતા હોય તો આપણે એને ગુલાબ આપીએ, રોઝ આપીએ વેલેન્ટાઇન ડે ઉપર. તો જો કૃષ્ણ કેટલા દયાળુ છે, કેટલા આપણે કેટલો પ્રેમ કરે છે, બરાબર. હાથમાં પદ્મ હંમેશા રાખે છે, પણ આપણે એની તરફ જતા જ નથી ને. પ્રોબ્લેમ એ છે. એ તો આપણે પ્રેમ કરે છે, આપણી વેઇટ કરે છે, આપણી રાહ જોવે છે, આપણે જતા નથી. બાકી તો આપને પદ્મ આપવા માટે તૈયાર છે. ઓકે, આગળ વધીએ. પરમેશ્વર બોલ્યા, મેં પ્રસન્ન થઈને મારી અંતરંગ શક્તિ દ્વારા તને આ ભૌતિક જગતમાં મારા આ પરમ વિશ્વરૂપના દર્શન કરાવ્યા છે. આની પૂર્વે અન્ય કોઈ આ અનંત અને દેદીપ્યમાન તેજોમય આદ્ય રૂપને ક્યારે જોયું નથી. મતલબ આ જે રૂપ છે એને કોઈએ જોયું, કોઈએ પણ, બરાબર, નેવર. કોઈ આની પહેલા જોયું જ નથી. પછી દેવો હોય તો ભલે, દેવતા હોય તો ભલે. અર્જુનની ઈચ્છા હતી, અર્જુનને એવું હતું કે મારો મિત્ર કૃષ્ણ છે, એની જે ખ્યાતિ છે એ બધી જગ્યાએ ફેલાય અને બધા એને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારે, બરાબર. બીજું, અર્જુનની જે ઈચ્છા છે, અને જે આપણા જેવા ત્યાં હાજર નહોતા, બરાબર, એના માટે. અને ત્રીજું, જે લોકો પાખંડી બાબાઓ આવે અને એમ કે હું ભગવાન છું. આ 3 કારણો આપણે જોઈ લીધા ચેપ્ટરની શરૂઆતમાં, બરાબર છે. તો એ અર્જુનની રિક્વેસ્ટના કારણે બતાવે છે ભગવાન, બરાબર. તો ભગવાન એમ કે છે કે અંતરંગ શક્તિ એટલે કે યોગ, બરાબર છે, એનાથી ભગવાન એમને બતાવે છે. ઓકે, હે કુરુવીર શ્રેષ્ઠ, તારાથી પૂર્વે મારા આ વિશ્વરૂપને કોઈએ કદી જોયું નથી. જો અર્જુનને કે છે તારાથી પેલા કોઈ, કારણ કે આ ભૌતિક જગતમાં મારા રૂપનું દર્શન ન તો વેદાધ્યયનથી, ન તો યજ્ઞ કરવાથી, ન તો દાનથી, ન તો સત્કર્મ કરવાથી, કે ન તો કઠોર તપ કરવાથી પ્રાપ્ત થાય છે. જો ભગવાનનું વિશ્વરૂપ છે, બરાબર, એ ખાલી ભગવાનની ઈચ્છા હોય, ભગવાન દિવ્ય દ્રષ્ટિ આપે તો જ શક્ય છે, બાકી શક્ય નથી. એટલે દિવ્ય દ્રષ્ટિ એટલે કે દિવ્યતાને પામીએ તો દિવ્ય દ્રષ્ટિ આપે. ને દિવ્યતાને આપણે કઈ રીતના પામીએ? જો આપણે ભગવાનની ભક્તિ કરીએ. વૈદિક શાસ્ત્રોમાં એમ કે છે કે વિષ્ણુ ભક્તા સ્મૃતા દેવા. વિષ્ણુ ભક્તા કે જે ભક્તો છે એ ખરેખર વિષ્ણુની પૂજા કરે, કૃષ્ણની પૂજા કરે. વિષ્ણુ ભક્તા સ્મૃતા દેવ, બરાબર. તો જે લોકો નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, જે લોકો ખાલી બ્રહ્મ પ્રકાશની ઉપાસના કરે છે, તો ભગવાન કે એના માટે નથી, બરાબર. ખાલી હું જ દિવ્ય દ્રષ્ટિ આપું તો જ થાય. ખાલી તમને એવું લાગે કે હું વેદાધ્યયન કરી લઉં અને 4 વેદોને કંઠસ્થ કરી લઉં, એના બધા શ્લોકો કંઠસ્થ કરી લઉં, તો ભગવાન કે નહીં. એવું થાય કે હું યજ્ઞ કરી લઉં, ઘણા બધા વેદોની અંદર ખૂબ બધા યજ્ઞોનું વર્ણન આવે છે, સકામ કર્મ કાંડો, બરાબર, અનુષ્ઠાનોનું વર્ણન આવે છે, એ હું કરી લઉં, તો ભગવાન કે નહીં.
દાન કરી લો, આપણે એમ થાય ખૂબ પુણ્ય કર્મ કરીએ, ખૂબ પુણ્ય કર્મ કરીએ, દાન કરીએ, ગરીબોની સેવા કરીએ, માનવ સેવા કરીએ, માનવ સેવા જ પ્રભુ સેવા છે, આપણે આમાં માનીએ. ભગવાન કે નહીં. સત્કર્મ કરીએ, સારા કર્મ કરીએ, બરાબર, ભગવાન કે નહીં. અથવા તો કઠોર તપ કરીએ, એમ થાય કે ગુફામાં જઈને આપણે તપ કરવા માંડીએ, ઉપવાસ કરીએ, તપ કરીએ, ભગવાન કે નહીં. તો ખાલી ભગવાનની જે ખાલી ઈચ્છા છે, ભગવાનની જે અહેતુકી કૃપા છે, ખાલી આનાથી જ ભગવાનનું વિશ્વરૂપનું દર્શન થાય, અથવા તો ઓરિજિનલ સ્વરૂપનું દર્શન થાય. મતલબ જ્યાં સુધી ભક્ત નથી ત્યાં સુધી દિવ્ય દ્રષ્ટિ નથી. અને જે લોકો ભક્ત છે એને ભગવાન દર્શન આપે છે. એમાં કઈ ઓલું છે ને, ભગવાન આજે કહે છે કે તું મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વ્યથિત થયો છે, મૂંઝાઈ ગયો છે, હવે તે ભલે સમાપ્ત થાય. અર્જુન, હવે આને સમાપ્ત થવા દે, તું મૂંઝાઈ ગયો છે, એ મારા ભક્ત, સર્વ વ્યથામાંથી તું મુક્ત થઈ જા, હવે તું શાંત થઈ જા, અને તને ગમતા મારા સ્વરૂપનું દર્શન હવે તું કરી શકે છે. હવે તે કીધું ને ચતુર્ભુજનું તારે દર્શન કરવું છે, એ કરી લે. અને હવે તને ગમતું સ્વરૂપ છે મારું ઓરિજિનલ સ્વરૂપ છે. ભગવાન જાણે છે, ભગવાનને ખબર છે કે મારા ભક્તોને કયું સ્વરૂપ પસંદ છે. જો ભગવાનના ભક્તોને વિશ્વરૂપમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી, ભગવાનના ઐશ્વર્ય વાળા રૂપની અંદર કોઈ રસ નથી. ભગવાનના ભક્તોને રસ છે ભગવાન ઓરિજિનલ 200 ફોર્મ જે છે. એટલે જો અહીંયા ભગવદ ગીતા ઉપરથી એ પણ અહીંયા આપણને આ શ્લોકો ઉપરથી ખ્યાલ આવી જાય કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે છે, કૃષ્ણમાંથી વિશ્વરૂપ આવે છે, પણ ઓરિજિનલ જે સ્વરૂપ છે ને એ કૃષ્ણ છે, બરાબર. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, એટલે તું શાંત થા, બરાબર. અર્જુન એમ કે છે કે તું હવે આ રૂપ જે ભલે સમાપ્ત થાય ને તારા ગમતા રૂપનું તું દર્શન કર. ભગવાન કે છે અર્જુનને, બરાબર, કે તારે ડરવાની જરૂર નથી. દ્રૌપદીનું જયારે વસ્ત્રહરણ થયું ને ત્યારે બધા મૌન રહ્યા હતા, બરાબર ને. ભીષ્મ છે, દ્રોણ છે, તો એ બધાનો વધ થવો જ જોઈએ, અને એ બધાને ઓલરેડી બધાને મારી નાખ્યા છે, બરાબર. તું શાંત થઈ જા, ચિંતા ના કરી. સંજય ધૃતરાષ્ટ્ર, હવે સંજય કહે છે, શું કે છે કે અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણએ તેમનું સાચું જો ચતુર્ભુજ રૂપ બતાવી દીધું, નારાયણ સ્વરૂપ બતાવ્યું, અને છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવીને ભયત્રસ્ત અર્જુનને ઉત્સાહિત કર્યું. ઓરિજિનલ સ્વરૂપ છે એ 200 ફોર્મ છે, બરાબર. એટલે અહીંયા ચતુર્ભુજ પણ બતાવી દે છે, મતલબ વિષ્ણુ છે એ પણ અહીંયા કૃષ્ણ કહી દે છે કે મારા નથી આવે છે, પણ ઓરિજિનલ સ્વરૂપ કયું છે એ અર્જુનની સામે ઉભા છે એ, બરાબર. તો જો જ્યારે વાસુદેવ અને દેવકીજી છે એમના ગર્ભમાં જ્યારે ભગવાન હોય છે, તો સૌ પ્રથમ ભગવાન છે ને એને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપે છે, નારાયણ સ્વરૂપે દર્શન આપે છે. તો ત્યારે વાસુદેવ દેવકીજી છે ભગવાનને વિનંતી કરે છે, ભગવાન અમારે આ રૂપ નથી જોવું, ચતુર્ભુજ વાળું નહીં, તમે તમારું ઓરિજિનલ રૂપ છે ને, તમે બાળ, તમે છે ને તમારા બાળ રૂપમાં આવી જાવ, બરાબર. વિનંતી કરી કે તમારા બાળકના રૂપમાં આવી જાવ ભગવાન. તો સેમ ભગવાનને ખબર છે કે ભક્ત અર્જુનને મારા ચતુર્ભુજ કે મારા વિશ્વરૂપ, મારા વિરાટ રૂપમાં કોઈ રુચિ નથી, બરાબર. એટલે ભગવાન છેલ્લે એને પાછું 200 રૂપ છે એ બતાવે છે. જ્યારે અર્જુનને ભગવાન કૃષ્ણનું તેમના મૂળ રૂપમાં દર્શન થયું ત્યારે તેને કહ્યું કે હે જનાર્દન, આપનું અત્યંત સુંદર મનુષ્ય સમાન રૂપનું દર્શન કરીને હું સ્વસ્થ ચિત્ત વાળો હવે થયું છું, અને મારી મૂળ પ્રકૃતિને પુનઃ પ્રાપ્ત કરી દીધી છે, ઓરિજિનલ સ્વરૂપ. માનુષમ રૂપમ, જો મનુષ્ય સમાન રૂપ લખે છે, મનુષ્ય રૂપ નથી ભગવાન. ભગવાન એ મનુષ્ય નથી, ભગવાન ને કપટ મનુષ્ય તરીકે ઓળખવામાં, જયારે કૃષ્ણ તરીકે આવે ત્યારે એને કપટ મનુષ્ય તરીકે શાસ્ત્રોમાં લખે છે, પણ આચાર્યો કહે છે કપટ મનુષ્ય. એ મનુષ્ય રૂપમાં આવે છે પણ એ મનુષ્ય નથી, એનું શરીર એ ટાઈપનું છે જ નહીં જેવું આપણું છે. પંચમાં આવે છે ધરાતલ ઉપર ત્યારે પણ નથી. ભગવાનનો શરીર અને આત્મામાં કોઈ ડિફરન્સ નથી, આપણે લેવલ 2 માં બહુ ડિટેલમાં આપણે જોઈએ જ છીએ. તો ભગવાનનું જે મૂળ સ્વરૂપ છે એ ઓરિજિનલ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે, બરાબર. એટલે જે લોકો સામાન્ય વ્યક્તિ માની અને ભગવાનનો ઉપહાસ કહેવાય કે એની હાસ્ય ઉડાવે કે કૃષ્ણનો તો જન્મ થાય છે, કૃષ્ણનું મૃત્યુ થાય છે, તીર લાગે છે, મરી જાય છે, ખૂબ દુઃખી થાય છે, ખૂબ હેરાન થાય છે, તો એ લોકો અજ્ઞાની છે, એને ખરેખર ભગવદ ગીતાનું કોઈ જ્ઞાન જ નથી, બરાબર છે. કારણ કે જો કૃષ્ણ પોતે સાધારણ મનુષ્ય હોય તો પોતે નારાયણ રૂપ કેવી રીતના બતાવી શકે, બરાબર. નારાયણ પણ એનામાંથી આવે છે. જો કૃષ્ણ છે સાધારણ હોય તો એ વિરાટ સ્વરૂપનું દર્શન કઈ રીતના કરાવી શકે, બરાબર. ઘણા બધા એમ કે એ ભગવદ ગીતા છે એ છે ને કૃષ્ણએ નહોતી બોલેલી, એ તો કહેવાય કે એની અંદર એક નિર્વિશેષ બ્રહ્મ હતો ને એ બોલી રહ્યું હતું. તો ભગવાન એ પણ કે છે આગળ કે બ્રહ્મ છે એ તો મારે આધીન છે, બરાબર. ભગવદ ગીતામાં કે છે. ઘણા બધા એમ કે
કે એ છે ને કૃષ્ણ ભગવદ ગીતા નહોતા બોલતા, એ તો એની અંદર છે ને પરમાત્મા બિરાજમાન હતા એ બોલી રહ્યા હતા. તો કૃષ્ણ એમ આગળ પણ કે છે કે હું પરમાત્મા સ્વરૂપે તમારા હૃદયમાં બિરાજું છું, એ હું જ છું, કૃષ્ણ છું. આગળ જ કે છે ભગવાન આપને કે છે તમારા હૃદયમાં હું બિરાજું છું પરમાત્મા સ્વરૂપે, મતલબ પરમાત્મા પણ કૃષ્ણ છે. બરાબર, છતાં પણ માણસોને એ અજ્ઞાનનો પડદો હટતો નથી. ભગવદ ગીતા વાંચી લે તો પણ ખબર નથી પડતી કે કૃષ્ણ છે એ ઓરિજિનલ સ્વરૂપ છે. બરાબર, અને ભગવાન 7મા ચેપ્ટરમાં કે છે, બરાબર, કે એ મૂર્ખાઓ છે કે એ મને એવું માને છે કે હું નિરાકાર સ્વરૂપે આવું છું. આપણે આગળ જોઈ ગયા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે ને તેના દર્શન અતિ દુર્લભ છે. જો હવે ભગવાન કહે છે કયું રૂપ જોઈ રહ્યો છે અત્યારે અર્જુન? બરાબર, દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર જે રૂપ જોઈ રહ્યો છે. તો હવે એ ભગવાન એમ કે છે કે આ તું જે રૂપનું જોશ ને અત્યારે જે રૂપને જોઈ રહ્યું દર્શન કરે છે એ દુર્લભ છે. દેવો પણ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. જો બરાબર, મહાદેવ છે, બરાબર, એ જયારે નાના એવા બાળકૃષ્ણ હોય ને ત્યારે મહાદેવને એમ થાય કે મારે તો દર્શન કરવા જ છે ગમે તે થાય. મહાદેવ કૈલાસ ઉપરથી બહુ ઓછા એવી ઘટનાઓ છે કે મહાદેવ નીચે ઉતરે છે. મહાદેવ નીચે ઉતરતા જ નથી. મહાદેવને ખબર છે કે નીચે ઉતરીએ તરત માયા છે પંજો મારી દે, એટલે એ ધંધો કરવો જ નથી. છતાં કૃષ્ણના દર્શન કરવા માટે એ સાધુનું રૂપ ધરીને જાય છે. એના ઉપર તો ખૂબ મોટા મોટા ભજનો છે. બરાબર, અને કહેવાય કે ભગવાનની યશગાથાઓ કેવી છે કે એ ભગવાનના ભજનો ગાઈને ઘણા બધા કરોડો રૂપિયા કમાય છે. કીર્તિદાન ગઢવી આ બધા નથી, ઓસમાણ બીર પપ્પાના ભજન, બરાબર, રમતા જોગિયા એના આવું કઈક ભજન છે ને અત્યારે યાદ નથી આવતું, પણ બહુ ફેમસ ભજન છે. બરાબર, શિવજીનું ભજન છે, નગર મેં જોગિયા, ખૂબ ફેમસ ભજન છે. ઘણી બધા લોક ડાયરાઓમાં વાગતું હોય છે. બરાબર, શિવજીને ઘણા બધા માને પણ શિવજીનો ભાવ કોઈ ખરેખર સમજતું જ નથી. શિવ ભક્તો કે ખરેખર શિવજીનો ભાવ શું છે એ તો જાણતા જ નથી. શિવજીને માનવા પણ જોઈએ, પૂજનીય છે, પણ શિવજીનો પોતાનો ભાવ શું છે એ કોઈ જાણતું નથી. એટલે એ કૃષ્ણ કે છે કે આ જે મારું જે તું દર્શન કરે છે ને ભાઈ દ્વિભુજ વાળું, એ દુર્લભ છે. દેવો બધા અવસર શોધતા હોય છે. જ્યારે એ ગર્ભમાં હોય છે કૃષ્ણ, ત્યારે પણ શિવજી બ્રહ્માજી બધા રોજ દર્શન કરવા આવે છે, દરરોજ દર્શન કરે છે કે અહીંયા અમારા કૃષ્ણ બિરાજે છે. અને બધા રાહ જોતા હોય છે ક્યારે કૃષ્ણ બાળ સ્વરૂપે હોય છે. બરાબર, જ્યારે કૃષ્ણ રાસલીલામાં હોય તો શિવજી એટલા વ્યાકુળ થઈ જાય છે કે મારે તો રાસલીલામાં જવું જ છે ગમે તે થાય. શિવજી નીચે આવે છે, ગોપીઓ કે ભાઈ પુરુષોને એન્ટ્રી ના મળે, શિવજી ભલે તમે મહાદેવ રહ્યા તમને એન્ટ્રી ના મળે, અહીંયા તો ખાલી ભગવાનની ગોપીઓને એન્ટ્રી મળે. શિવજી કે કઈ વાંધો નહીં, મને ગોપી બનાવી, હું મારા ભગવાન સાથે રાસલીલા કરવા મને ગોપી બનાવી. બરાબર, શિવજીનો સુંદર ભજન. શિવજીને કે છે કે પેલા યમુનામાં સ્નાન કરીને આવો. શિવજી યમુનામાં સ્નાન કરે છે, સુંદર મજાના શિવજીને સજાવે છે. અને અત્યારે પણ જાઓ તો ગોપેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં મહાદેવનો શણગાર છે એ ગોપીના રૂપમાં થાય છે. બરાબર, સાડી, બરાબર, સુંદર મજાના વાળ, બરાબર, તમે જાઓ તો એ મુજબનું શણગાર થાય ગોપેશ્વર મહાદેવ. તો શિવજીને પણ ખૂબ પ્રિય છે. બરાબર, તો અહીંયા લખે છે ને કે દેવો પણ આ રૂપના દર્શન કરવા માટે સદૈવ અવસર શોધતા હોય છે. બ્રહ્માજી છે, શિવજી છે, બીજા બધા દેવી દેવતાઓ છે. કયા રૂપનું? તો કે દ્વિભુજ, શ્યામ સુંદર, મુરલી મનોહર રૂપનું દર્શન કરવા માટે. બરાબર, તો તું દિવ્ય દ્રષ્ટિથી મારા જે રૂપના દર્શન કરી રહ્યો છે તે માત્ર વેદાધ્યયનથી કે કઠોર તપ કરવાથી કે દાનથી અથવા પૂજા દ્વારા પણ પામી શકાતું નથી. આ બધા ઉપાયો દ્વારા મનુષ્ય મને મારા મૂળ રૂપમાં જોઈ શકતો નથી. જો મૂળ રૂપમાં ના જોઈ શકાય. ઘણા બધા ને એમ થાય, હમણાં જ આપણે આના ઉપર તો ચર્ચા લઈ લીધી કે ભાઈ આપણે એમ થાય કે વેદો વાંચી લઈએ, પુરાણો વાંચી લઈએ, ભગવાન કે નહીં, કઠોર તપ કરી લઈએ ગુફામાં જઈને, બરાબર, ભગવાન કે નહીં, બહુ દાન કરી લઈએ, પુણ્ય કરી લઈએ, ભગવાન કે નહીં, આપણે બહુ પૂજા કરી લઈએ તો ભગવાન કે નહીં, બધા ઉપાયો દ્વારા ના જોઈ શકે. તો આપણે એમ થાય તો આપણે બધા શું કામ કરીએ છીએ? સવારમાં 4 વાગ્યામાં ઉઠીને મંગળા આરતી કરીએ, જપ કરીએ, સેવા કરીએ, શું કામ? આપણે એટલા માટે કરીએ કે આપણે છે ને ભગવાનને રસ બતાવીએ છીએ આપણે કે કૃષ્ણ અમને તમારામાં રસ છે. બરાબર, આપણે કોઈને પ્રેમ કરતા હોય, કોઈ ગર્લ ને કોઈ છોકરીને, અથવા કોઈ છોકરી કોઈ છોકરાને પ્રેમ કરતી હોય તો શું કરે? વેલેન્ટાઇન ડે આવે તો રોઝ આપે, બરાબર, સારી સારી ગિફ્ટો આપે, ફરવા લઈ જાય. પણ અલ્ટિમેટલી એ જે રિલેશનશિપ ડેવલપ થશે, બરાબર, એ કોના ઉપર છે? એ જે તે ગર્લ છે, જે તે છોકરી છે, બરાબર, એની ઈચ્છા ઉપર આધારિત છે. તમે રોજ લઈને જાઓ છો એક પ્રોસેસ છે. એવું નથી કે રોજ લઈને જાઓ છો એટલે ગેરંટી છે કે તમારો સંબંધ છે થપાઈ જ જશે, રિલેશન તમારા બની જ જશે. નહીં, એ નિર્ભર કરે છે એની ઈચ્છા ઉપર. તો સેમ વે
આપણે પણ એક પ્રોસેસ થી ભગવાનને આકર્ષિત કરવાની કોશિશ કરી છે. ભગવાન હું રોજ 16 માળા કરું છું, મંગળા આરતી કરું છું, બરાબર, તમને ભોગ લગાડું છું. તો કૃષ્ણ પૂછે ને, ઓકે તમને મારામાં ઇન્ટરેસ્ટ છે, તમે શું કરો છો મારા માટે? ભગવાનનું ભોગ લગાડું છું, મંગળા આરતી કરું છું, 16 માળા કરું છું, 4 બેઝિક પ્રિન્સિપલ ને ફોલો કરું છું ભગવાન. એટલે તો ભગવાને કહે કે ના ના બરાબર છે, તમારો ભક્ત છે, ચલ આવી જા મારા ધામમાં. તો આપણે આ કરવાનું છે, પણ એક પ્રોસેસ છે. અલ્ટિમેટલી ભગવાનની જે અહેતુકી કૃપા છે એના ઉપર જ નિર્ભર છે, બરાબર છે. એટલે આપણે કેટલા સિરિયસ છીએ એના ઉપર ડિપેન્ડ કરે છે. એ અર્જુન માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે. જો હવે ભગવાને કહી દીધું 11.54 કે ભક્ત્યા ત્વ અનન્યા, કે જેની અનન્ય ભક્તિ છે, જે કૃષ્ણને જ માને છે, બરાબર, કે જેની અનન્ય ભક્તિ છે, જે કૃષ્ણને જ માને છે, બરાબર, બીજા કોઈને નહીં, તો ભગવાન કે આજ મને મારા મૂળ રૂપમાં જાણી શકાશે. કોણ? ખાલી જે ભગવાનના ભક્ત છે એ જ, બીજા કોઈ નહીં. જે રૂપમાં હું તારી સામે ઉભો અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકે છે. કેવળ આ જ રીતે. કયા રીતે? તો કે માત્ર અનન્ય ભક્તિ. જો કૃષ્ણને મેળવવા માટે ખાલી અનન્ય ભક્તિની જરૂર છે, બરાબર. બધા અહમ, ઈગો બધું સાઈડમાં મૂકી અને ખાલી ભગવાનની અનન્ય ભક્તિ કરીએ કે મારા સ્વામી કૃષ્ણ જ છે, બરાબર છે, તો જ શક્ય બનશે, બાકી શક્ય નથી. ખૂબ અઘરું છે. હવે આ લાસ્ટ શ્લોક છે, છેલ્લો, કે હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. સકામ કર્મ, સકામ કર્મ તમને હમણાં જ આપણે લીધું આજે. સકામ કર્મ એટલે કે કર્મયોગ, બરાબર. એની અંદર આમ તો બધું આવી જાય. પછી કર્મયોગમાં નિષ્કામ કર્મ હોય, સકામ કર્મ હોય, વોટએવર. પછી ભગવાન કહે છે કે માનસિક તર્ક વિતર્કો. માનસિક તર્ક વિતર્કો એટલે કે તમે બધા વેદો વાંચી લો, પૂર્ણ વાંચી લો અને તમને મગજમાં ખૂબ ડાઉટ હોય, ખૂબ તર્ક હોય, એટલે કે જ્ઞાન યોગ. એટલે કર્મયોગ દ્વારા પણ નહીં અને જ્ઞાન યોગ દ્વારા પણ નહીં. હજી ભગવાન આગળ કહે છે કે કર્મયોગથી પણ નહીં અને જ્ઞાન યોગથી પણ નહીં. આ બંનેથી રહિત થઈ શું કરે? તો કે જે મારી શુદ્ધ ભક્તિમાં પરાયણ રહે છે. જો તમે પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચો તો ઘણા બધા એમ કે પ્રભુપાદની ભગવદ્ ગીતામાં જે શ્લોકમાં ભગવાન ભક્તિનું વર્ણન નથી કરતા ને ત્યાં પણ એમાં ભક્તિ જ આપે છે, બરાબર. જે ચેપ્ટર કર્મયોગના છે એમાં પણ ભક્તિ આપે છે. જે ચેપ્ટર જ્ઞાન યોગના છે એમાં પણ પ્રભુપાદ ભક્તિ આપે છે. જે શ્લોકમાં ભક્તિ સાથે કઈ લેવા દેવા નથી એમાં પણ કૃષ્ણ, બરાબર. તો આખી ભગવદ્ ગીતામાં કૃષ્ણ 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 કૃષ્ણ, ભક્તિ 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 ભક્તિ. આના સિવાય કઈ તમારી ભગવદ્ ગીતામાં કઈ છે જ નહીં. તમે તો કહેવાય કે બાયસ છો. તો પ્રભુપાદ કહે છે કે આ સાચી વાત છે. શું કામ? કારણ કે અલ્ટિમેટલી આખી ભગવદ્ ગીતાનો સાર છે ને એ જ ભક્તિ છે. ભગવાન વારંવાર કહે છે, વારંવાર કહે છે. જો અહીંયા પણ કહે છે ને કે માનસિક તર્ક વિતર્કો એટલે કે જ્ઞાન યોગ, કર્મયોગ, આ બંનેથી રહિત થઈને જે મારી શુદ્ધ ભક્તિમાં, અનન્ય ભક્તિની ભગવાન વારંવાર વાત કરી રહ્યા છે. તો જે મારી શુદ્ધ ભક્તિમાં પારણ રહે છે, જે મારા માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, મારું ધ્યેય કૃષ્ણ છે, બરાબર. અને જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે તે નક્કી. જો ખાલી એવું નહીં કે ભાઈ કૃષ્ણ સાથે અમારો કોન્ટેક્ટ થઈ ગયો અથવા તો કૃષ્ણનું સ્મરણ કરું છું એટલે બાકી બધાને જે કરવું હોય કરે, બાકી બધા ત્યાં જવું હોય ત્યાં, મારે કઈ લેવા દેવા નથી, મારે કોઈ કઈ લેવા દેવા નથી, ફેમિલી લેવા દેવા નથી, ઘર પરિવાર મિત્રો સાથે લેવા દેવા નથી. એવું નથી. ભગવાન એ કહે છે કે જે મારી અનન્ય ભક્તિ કરે છે સાથે સાથે જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, બધા સાથે એનો મૈત્રી ભાવ છે. કારણ કે બધા કૃષ્ણના છે ને, હું કોની સાથે દુશ્મની કરું? બધા મારા ભગવાનના પુત્રો છે, બરાબર. કોની સાથે હું દુશ્મની કરું? તો એ ભગવાન કહે છે કે નક્કી મને પામે છે, બરાબર છે. તો આ ભગવાનને પામવાનો રસ્તો આપણને છેલ્લા 2 શ્લોકમાં ભગવાન આપે છે. શું? અનન્ય ભક્તિ. બધા શ્લોકના અંતે ભગવાન ભક્તિ આપી દે છે. અષ્ટાંગ યોગ પૂરું થાય છેલ્લા ભગવાન કહી દે કે ભાઈ જે એમને શ્રદ્ધાપૂર્વક ભજે છે એ મારો પ્રિય ભક્ત છે. બધે કહી દે. એટલે પ્રભુપાદ છે એની ભગવદ્ ગીતામાં પ્રભુપાદ છે ભક્તિને ખૂબ હાઇલાઇટ કરે છે. કારણ કે આખી ભગવદ્ ગીતાનો એ સાર છે. ઓકે, આ બાજુમાં કઈ ઘટના છે? કોણ કહેશે? આ જે ફોટો છે, આ છેલ્લી સ્લાઇડ છે. અજામિલને દેવદૂતો લેવા આવે છે. વિષ્ણુદૂત આવે છે, બરાબર ને? વિમાન લઈને વિષ્ણુદૂતો આવે છે. ચલો, પેલા હરિદ્વાર મોકલી દે છે. પેલા યમદૂતો ને વિષ્ણુદૂતો બંને આવે છે, પછી બંને જતા રહે છે. પછી પાછા એને શરીર હરિદ્વાર મોકલે છે. હરિદ્વારમાં એ શુદ્ધ થાય છે.
અને પછી ફરીથી વિષ્ણુ દૂતો આવે છે વિમાન લઈને કે હવે ચલો ધામમાં. બરાબર. તો માત્ર ને માત્ર એક અનન્ય ભક્તિ જ એવી છે કે જે તમને ધામમાં લઈ જઈ શકે છે, બાકી બીજી કોઈ પણ વસ્તુથી એ શક્ય નથી. ઓકે, તો તમે બધાએ ભગવાનનું વિરાટ સ્વરૂપનું દર્શન કરી લીધું. બરાબર. તો તમારો બધા અર્જુનને પહેલા જ કીધું કે મારો મોહ દૂર થઈ ગયો છે, તમારો બધાનો પણ હવે મોહ દૂર થઈ ગયો હોવો જોઈએ. ભગવાને 10મા ચેપ્ટરમાં એની વિભૂતિનું વર્ણન કરી દીધું, 11મા ભગવાનમાં એને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન પણ આપી દીધું. તો તમારો બધાનો પણ હવે મોહ દૂર થઈ ગયો હોવો જોઈએ. તમને બધાને પણ કૃષ્ણ પ્રત્યે હવે પ્રેમ થવો જોઈએ. તમે બધા એને પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારવા જોઈએ. તમને બધાને પણ હવે ખ્યાલ હોવો જોઈએ કે સૌથી ઉપર છે એ કૃષ્ણ છે, બીજું કોઈ પણ તત્વ કૃષ્ણ ઉપર નથી. જો તમે આ સમજો અને પછી ભગવાનની અનન્ય ભક્તિમાં લાગો તો જ શક્ય છે કે આપણે જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી છૂટી શકીશું. બાકી બીજો કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી, કોઈ રસ્તો નથી. ઓકે, આ સાથે અહીં આ ચેપ્ટરને વિરામ આપીએ છીએ. તમે બધાએ મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યું. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. Thank you. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે બધા પ્રભુજી. હરે કૃષ્ણ.